राम हरे राम कृष्ण हरे कृष्ण हरे राम हरे राम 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे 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 राम हरे राम हरे कृष्ण हरे कृष्ण हरे राम हरे राम हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे राम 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 हरे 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 राम राम हरे राम हरे हरे कृष्ण राम हरे राम राम हरे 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 राम हरे राम राम हरे हरे राम हरे राम हरे राम हरे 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 राम कृष्ण हरे राम हरे राम हरे हरे राम हरे राम हरे राम हरे कृष्ण हरे हरे राम हरे राम हरे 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 कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण हरे हरे राम हरे हरे राम हरे राम हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे क्यों है पैरेलली चालू रखो कीर्तन चालू कर दो माता जी हरे कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे राम माता जी हरे कृष्ण हरे कृष्ण प्रभु जी ઘણા બધા લોકોની થઈ ગઈ ને જેની બાકી હોય થોડી પૂરી કરી દેજો નવી પૂરી કરી દેજો જેમને વિડિયો ઓન સાથે માળા કરી છે એમનો આભાર પ્રગટ કરું છું प्रभु जी प्लीज अनम्यूट करो ઓકે જેમને જેમને વિડિયો ઓન સાથે માળા કરેલી છે એ બધાનો હું આભાર પ્રગટ કરું છું લલિત કુમાર વેદ પ્રભુજી ગોપાલ વેદ પ્રભુજી ફર્સ્ટ ટાઈમ જોયા આજે મેબી દેવ્યા માતાજીને સાંભળવા આયા લાગે છે યસ યા ઓકે વેલકમ પ્રભુ નીતા માતાજી જયશ્રી માતાજી નીલા માતાજી આરતી માતાજી માતાજી સૌરભ પ્રભુજી નિકુંજ પ્રભુજી એ પણ મને લાગે છે દેવ્યા માતાજી માટે આવેલા સવારની બ્રેચ વાળા છે દેવ્યા માટે આવ્યા છે અચ્છા ગ્રેટ
બહુ સરસ, ખૂબ ખૂબ આભાર તમારો આવવા માટે. સીવી વ્યાસ પ્રભુજી, નીલમ માતાજી, મૈત્રી માતાજી, ચારુલતા માતાજી અને તેજસ પ્રભુ. કોઈનું નામ રહી ગયું હોય તો સોરી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. અને આપણે શરૂઆત કરીએ. I think પ્રભુપાદ પ્રણામ મંત્ર તો દેવિયાજી બોલ્યા હતા, રાઈટ? સો we'll go ahead with મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શ્લાઘયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રી રૂપમ પદકમલમ. Excuse me. Okay. Okay. I have not presented the file, right? Okay. એટલે જે નવા છે એમને ખાસ જરૂરી છે પ્રેઝન્ટ કરવું, એટલા માટે પ્રેઝન્ટ કરી દઉં છું. વાંચી શકો ને તમે સાથે સાથે? જેને બી શક્ય હોય વાંચી શકે એટલા માટે. ઓકે, ફાઇન. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ ટાંસ જીવમ. આમાં છે ને સડ ગોસ્વામીજીના નામ છે અને એમને પ્રણામ કરીએ છીએ આપણે. આ 6 ગોસ્વામીજી છે જે એકચ્યુઅલી કૃષ્ણ ભગવાનની લીલામાં એ મંજરી હતી, એટલે રાધાજીના એસોસિએટ્સ જે અષ્ટમંજરી ને પછી 108 સખી ને એવી રીતે. તો રૂપ ગોસ્વામી એ રૂપ મંજરી હતા એવી રીતે. તો આ અષ્ટ ગોસ્વામીને, સડ ગોસ્વામીને આપણે પ્રણામ કરીએ છીએ. સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ. એ જ કૃષ્ણજી જયારે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા ત્યારે એમની સાથે આ પંચ મહાતત્વ હતા, એમને પ્રણામ કરીએ છીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કેટલો જોરદાર શ્લોક છે આ. વાંછા કલ્પતરુભ્યશ્ચ એટલે આ જે વૈષ્ણવો છે, ભગવાનના ભક્તો છે, કેવા છે? કલ્પતરુ જેવા છે. કલ્પતરુ એટલે ખબર છે ને કે જેની નીચે બેઠા હોઈએ અને જે ઈચ્છા કરીએ ઈચ્છા પૂર્ણ થાય. એટલે ભગવાનના ભક્તો એવા હોય છે, કલ્પતરુ જેવા. આપણા મનમાં કાંઈ પણ ઈચ્છા ઉદ્ભવે અને ભક્તની હાજરી હોય તો એ ઈચ્છા ભગવાન સંતુષ્ટ કરી દે. પતિતાનામ પાવનેભ્યો એટલે મારા જેવા જે પતિત હોય એવા પતિતોને પાવન કરી દે. એટલે આપણે એવા વૈષ્ણવોનો સાથ મેળવવાનો હંમેશા પ્રયત્ન કરવો જોઈએ, એવા ભક્તોનો સાથ મેળવવાનો હંમેશા પ્રયત્ન કરવો જોઈએ કે જેનાથી આપણે પતિતમાંથી પાવન થઈ જઈએ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિષ્ઠાન નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓકે, વેરી ગુડ, ફાઇન, બહુ સરસ. હવે આપણે આવી ગયા છીએ આજનો અધ્યાય. બહુ જ ટોપ અધ્યાય છે આજનો, તો બહુ જ સુપર. શું નામ છે આજના અધ્યાયનું? ભક્તિ. ભક્તિ યોગ. યસ માતાજી, ભક્તિ યોગ છે આજના અધ્યાયનું નામ. અધ્યાય 12મો. અને જેને કહેવાય કે બહુ જ ભગવાને 11 અધ્યાય પછી રાખ્યો. એટલે આપણે જેને ચાલુ કરીએ અને ત્યારથી અહીંયા આવતા જઈએ એમ આપણા પાર્ટિસિપન્ટ્સ ઓછા થતા જાય. જેનામાં બહુ જ ધીરજ હોય, બહુ જ ઉત્સાહ હોય, બહુ નિશ્ચય હોય, એ 12મા અધ્યાય સુધી પહોંચી શકે. અને ત્યારે ભગવાન જે કહેવાય કે પ્યોર ડિવોશનલ સર્વિસ, પ્રભુપાદ એવું કે પ્યોર ડિવોશનલ સર્વિસ, એવા શુદ્ધ ભક્તિનું જે છે એ આપણને જ્ઞાન આપે. તો આજનો અધ્યાય ખૂબ સરસ. ભક્તિ યોગ. અને ભક્તિ યોગ કેનાથી બને? ભક્તથી બને. એટલે આ ફોટો રાખેલો છે. ભગવાનના શુદ્ધ ભક્ત, પ્યોર ડિવોટી ઓફ ધ લોર્ડ. બહુ જ ઓછા હોય ને એવા શુદ્ધ ભક્ત જે છે એના થકી જ જાણવા મળે. જે પોતે પ્રેક્ટિસ ના કરતો હોય એ આપણને કાંઈ જણાવી ન શકે, રાઈટ? એ જણાવે તો અધૂરું જણાવે. પણ પ્રભુપાદ જેવા ભક્ત આપણને જણાવે તો એકદમ જેને કહેવાય કે
પેલા 22 કેરેટ ગોલ્ડ, બરાબર, 22 કેરેટ ગોલ્ડ, 100 ટચના સોના જેવી ભક્તિ આપણને જાણવા મળે, રાઈટ. તો આ એક સરસ ઉદાહરણ છે. માના ગર્ભમાં 2 ટ્વિન્સ બાળકો છે, જોડિયા, રાઈટ. તો એની વાતોને આપણે સાંભળવાની છે. અને એક જે કહેવાય કે નાસ્તિક માણસ અથવા એક એવો માણસ કે જે એમ માને કે આ દુનિયામાં બધું આપણે મજા જ કરવા આવ્યા છીએ અને કોઈ ભગવાન જેવું કાંઈ છે નહીં. અને એક એવો માણસ કે જે શ્રદ્ધા ધરાવે છે. ગુરુ કૃષ્ણ કૃપા પાય ભક્તિ લતા બીજ, એટલે જેને ગુરુ અને કૃષ્ણની કૃપા મળી છે, ભક્તોનો આશીર્વાદ મળ્યો છે, એવો વ્યક્તિ કે જેને ખબર છે ના ભગવાન જેવું તો છે જ અને ભગવાન ચોક્કસ છે. તો આ 2 જણાની વાતો છે. એક જણ કહે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, મને આપણી માતાને મળવું છે. એટલે એને ખબર છે કે માતા છે, હું એ માના ગર્ભમાં છું, એને નોટિસ છે, એનું એટલું નોલેજ છે, રાઈટ. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એટલે એને એ ઉત્કંઠા છે કે અહીંયા આગળ આ જેને કહેવાય કે આટલી નાની ઓરડીમાં હું પુરાયેલો છું, ના સૂર્યનો પ્રકાશ છે કે ના હરવા ફરવાની કોઈ જેને કહેવાય જગ્યા છે, મોકળાશ છે, કાંઈ નથી. એટલે હું મારી માને મળીશ તો માને કેટલો પ્રેમ હશે મારા પ્રત્યે, એટલે મને આનંદ થશે, તો મારે એને મળવું છે. તો બીજો જે છે કે જે નાસ્તિક વ્યક્તિ કહી શકાય, એ શું કહે છે, ઓહો તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, અહીંયા અંધકારમય દુનિયામાં આપણે રહીએ છીએ ને પછી આપણે મરી જઈએ છીએ, અહીં જ બધું માણો. એટલે મોટા ભાગના અત્યારે 99.99% લોકો એમ કહી શકાય કે આ બિલીફ વાળા છે કે ભગવાન જેવું કંઈ છે નહીં. ભગવાનનું તમે નામ લો, તમે એમ કહો કે હું ભક્તિનો વિકાસ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, અથવા તો હું એક માળા કરું છું, અથવા તો હું ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરું છું, તો શું કે અરે યાર તમે બિલકુલ અંધશ્રદ્ધાળુ માણસ છો, કે અહીંયા આગળ જ જીવવાનું છે ને અહીંયા જ મજા કરવાની છે ને પછી મરી જવાનું છે. આ બધું છોડો ને તમે, ભગવાન મોટા ભાગના એવા, રાઈટ. હવે જોઈએ આગળ શું કે છે. પછી પેલો બાળક કે છે ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં. એટલે એને પૂરેપૂરો વિશ્વાસ છે કે માં મને પ્રેમ કરે છે. એવી રીતે આપણી પણ શ્રદ્ધા જયારે પાકટ થાય ધીમે ધીમે ગુરુ અને કૃષ્ણની કૃપાથી, તો આપણને પણ આવો વિશ્વાસ આવે કે ના કૃષ્ણ મને પ્રેમ કરે છે. અને આ બધાનો અંત જે છે, પ્રેમનો કદી અંત ના હોય. ભગવાન પણ છે અને હું પણ છું એવું. પણ આ બીજી વ્યક્તિએ શું કે કોણ માં, શું ત્યાં માં જોઈ છે? શું કોઈએ તને જોઈ છે? મારી કોઈ માતા નથી અને તને પણ નથી. તારી છે તો બતાય મને, ચાલ તે ક્યાં છે કે. એટલે જયારે માના ગર્ભમાં હોય તો સ્વાભાવિક છે માં જોઈ ના હોય, બરાબર. એવી રીતે આપણે આ માયાવાળા જગતમાં છીએ એટલે સ્વાભાવિક છે કે આપણે કૃષ્ણજીને જોયા નથી. એટલે કોઈ આપણે નાસ્તિક વ્યક્તિ સાથે વાતો કરતા હોઈએ, અથવા તો જે ભૌતિકવાદી હોય, માયાવાદી હોય, એની સાથે વાતો કરતા હોઈએ તો એ શું કે ક્યાં છે ભગવાન, ચાલ બતાય. બોલતી બંધ થઈ જશે કે તારી, એવું કે આપણને તારી બોલતી બંધ થઈ જશે, તારો ભગવાન તો દેખાતો નથી, રાઈટ. એવી રીતે આ ભાઈ એવું કે છે કે માં ક્યાં છે બતાય. પણ સ્વાભાવિક છે, માના પેટમાં હોય તો માં ક્યાંથી દેખાય, રાઈટ. હવે આ જવાબ આપે છે આપણે તેનામાં છીએ ને તે આપણી આસપાસ છે, આપણી માં. ત્યારે બીજું જે ટ્વિન્સ છે શું કે છે, હું ક્યાંય કોઈને જોતું નથી ભાઈ, મને તો કઈ દેખાતું નથી. તમે લોજિકલી આ પ્રૂવ કરી શકો, તાર્કિક રીતે સાબિત કરી શકો કે તે અસ્તિત્વમાં નથી, બરાબર. તો કે છે તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? આ જે પહેલો વ્યક્તિ છે એવું કે છે કે આપણે કેવી રીતે જીવી રહ્યા છીએ, તને શું લાગે છે? હમણાં કોણ આપણી સંભાળ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી કરે છે? બરાબર. આપણને એવું લાગે કે અહીંયા આગળ જે કહેવાય કે મને મહેનત કરવું એટલે પૈસા મળે તો મને અન્ન મળે, વસ્ત્ર મળે, ઘર મળે અને કુટુંબીજનો મળે એટલે હું રહું છું. પ્રભુપાદનું આજે હું લેક્ચર સાંભળતો હતો તો પ્રભુપાદ બહુ જોરદાર, એમનો તો ટોન જ એટલો જબરજસ્ત હોય ને, હૃદય સોસરવો નીકળી જાય. એટલે એવું કે છે કે તમે ઇસ્કોન અને આ ભક્તિ માર્ગમાં આવો તો પહેલા 3 વર્ષ સુધી તમારે કેવળ પ્રભુપાદના લેક્ચર સાંભળવાના, કારણ કે શુદ્ધ ભક્ત છે ને, એમના અવાજમાં, એમના શબ્દોમાં એટલા ભક્તિનો પ્રભાવ હોય. એવું કે છે કે 40 વર્ષ સુધી એમને જપ કરેલા, બરાબર. તો એટલો બધો એમનો જપ કરવાનો પ્રભાવ હોય કે સીધા ઉતરી જાય. તો એવું કે પ્રભુપાદ કે કોઈ એમ કે અમે પૈસાથી કરીએ છીએ એટલે બધું થાય છે. પ્રભુપાદ કહે છે કે તમે ફેક્ટરીમાં ઘઉં બનાવી બતાવો, પ્રોડ્યુસ રાઈસ એન્ડ વીટ ઇન યોર ફેક્ટરીઝ, કરી બતાવો. હાલો, કરી બતાવે છે કોઈ ના કરી. એના માટે ભગવાને આપેલી ધરતી જ જોઈએ, એના માટે ભગવાને આપેલો સૂર્યપ્રકાશ જ જોઈએ, એના માટે ભગવાને બનાવેલું પાણી જ જોઈએ, બરાબર. એના વગર કાંઈ ન થાય. તમે આમ થોડું ઘણું ખાતર નાખી લો અને વાળ બનાવી દો, તમને એવું લાગે કે અમે ઉગાડ્યા. અરે ભાઈ આ બધું ના હોય તો ક્યાંથી ઉગે?
એટલે આ વ્યક્તિ કહે છે નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક પાણી મળે છે ભાઈ, કુદરતી, હા, પ્રકૃતિ, અને હું મારી સંભાળ રાખું છું, કૃપા કરીને તારી આંખ ખોલ. બોલો, આટલું જોરદાર. ભગવાને કીધું કે પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ, આપણે એવું હમણાં એક આ શબ્દ બહુ જેને કહેવાય ને કે ફાલ્યો છે, લોકો એવું કે આહા શું નેચર છે, બાકી પછી પ્રકૃતિનો શું આશીર્વાદ છે, જબરદસ્ત વરસાદ પડે છે, પ્રકૃતિ પ્રકૃતિ પ્રકૃતિ, એટલે ભગવાનને તો આજુબાજુમાં જ મૂકી દેવાના. પણ ભગવાને ઓલરેડી કીધું આપણને, બરાબર, શું કીધું, કેવી રીતે કીધું કે પ્રકૃતિ જે છે ભગવાનના કંટ્રોલમાં છે. હા, તો આ ચોક્કસ હો જિગ્નેશ પ્રભુ તમને મોકલાઈશ. તો ભગવાને કીધું ને પ્રકૃતિ એમના પ્રભાવમાં છે, બરાબર. તો કોઈને યાદ છે શ્લોક? આપણે અત્યાર સુધી એવા લગભગ 3 શ્લોક આવી ગયા. હેન્ડ રેઝ કરીને બોલી શકે છે. હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ, અમિત સોલંકી પ્રભુ, જેમને શ્લોકા બોલી શકતા હોય એ લોકોને ઇન્વાઇટ છે, નહીં તો યાદ કરીને રાખો, બરાબર. આ આપણું ચેપ્ટર પૂરું થાય ત્યાં સુધીમાં. ઓકે. નિહારિકા રાણા માતાજી, આજે મેં 21 રાઉન્ડ કર્યા છે. હરી બોલ, બહુ સરસ, થેન્ક યુ. આવા મેસેજો સાંભળીને આપણું શું કહેવાય કે શેર લોહી વધે. હા, આ જીવન પછી વધુ પ્રકાશ છે. આ વ્યક્તિ કહે છે આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ લઈશું, જાગૃત રહીશું, આપણી ઇન્દ્રિયો વિકસિત થશે. બીજો કહે છે આ બધું મૂર્ખાઈ ભરેલું છે ભાઈ, ચાલવું છે, શું ચાલવું છે, કે આટલી નાની જગ્યામાં હલી તો શકતો નથી ને કે ચાલવું છે. આપણા મોઢાથી જમવું છે, શું મોઢાથી જમવું, નાળથી આવે છે આપણે જે ખોરાક એ લેવાનો, શ્વાસોશ્વાસ, એ શું વળી કંઈક નવું તમે ડાયરેક્શન શોધી. આપણે અહીંયા કહીએ ને કે આત્મા અમર છે, શરીર મરી જાય છે ને બીજો જન્મ, તો કે આ બધું શું ગાણા માંડ્યા છે કે આપણને એવું કે આ બધું નવું શું શોધ્યા કરો છો, અહીંયા આગળ જ બરાબર મહેનત કરો, એન્જોય કરો, પછીની વાત પછી. એટલે આવું કહેવા વાળા છે બધા. એટલે આ કે મને ખબર નથી તને શું કહેવું, એટલે બીજો કહે છે ના હવે તું મારી વાત સાંભળ. આપણા બધાની પરિસ્થિતિ જે છે એ આવી છે, બહુ જ જેને કહેવાય દયનીય પરિસ્થિતિ છે, કારણ કે આપણે આવા જ માણસોથી ઘેરાયેલા છીએ અને આપણે કોઈને ખોટા નાના નથી કરવાના, બરાબર. આપણે બધાને જેને કહેવાય કે કોઈને ખબર ના પણ હોય, કોઈને એવો મોકો પણ ના મળ્યો હોય, કારણ કે આ વસ્તુ છે ને બહુ દિવ્ય વસ્તુ છે, આ બધાને ન ખબર હોય. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન તમે જુઓ કે આપણે ગુજરાતીઓ 7 કરોડ લોકો, તેમાંથી કેટલા લોકો રજીસ્ટ્રેશન કરે? 300-400 લોકો રજીસ્ટ્રેશન કરે. આવો સરસ ઓનલાઈન જેને કહેવાય ફ્રી ઓફ કોસ્ટ ઘેર બેઠા ગંગા આવે એવો કોર્સ કરીએ તો એટલા જ લોકો રજીસ્ટ્રેશન કરે. ને એમાંથી બહુ ઓછા લોકો જે છે એ ક્લાસમાં આવી શકે, ક્વિઝ એટેન્ડ કરી શકે કે માળા કરે. તો આ બધું બહુ ઓછું થતું જાય. કેમ? આનું શું કારણ છે? કોઈ કહેશે મને કે ભગવાનની જોડે માગો તો ભગવાન જે છે ધન આપી દે, ભગવાનને કોઈ પ્રોબ્લેમ કહો તો ક્યારેક પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જાય, રાઈટ? ઘણા બધા જેને કહેવાય મળે, પણ ભગવાન ભક્તિ જે છે ને એ પોતાની પાસે રાખે, છેલ્લી આપે. એવું કેમ? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ભગવાન ભક્તિ બહુ તરત આપતા નથી. શું કારણ છે? દિશા માતાજી તમે કહો. હાલો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. નહીં, દિશા માતાજી સાંભળતા નથી. ઓકે, લેટ અસ કમ ટુ તેજસ પ્રભુ. તેજસ પ્રભુ, હરે કૃષ્ણ. તેજસ પ્રભુ, ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3. ઓકે, અમિત સોલંકી પ્રભુ, હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુ. હા, ભગવાન ભક્તિ કેમ આપતા નથી જલ્દી? ભગવાન ભક્તિ એને આપે જેનામાં જિજ્ઞાસા હોય, જેનામાં હરે કૃષ્ણ પ્રભુજી, બોલો બોલો. હા, 1 મિનિટ અમને બોલી જવા દો, પછી આવું છું તમારી પાસે. પ્રભુજી અંદર ગયો છો, બોલો બોલો પ્રભુજી. ના 1 મિનિટ હમણાં અમને બોલી લેવા દો, 1 મિનિટ. હા બોલો. જેમનામાં જિજ્ઞાસા હોય, જેનામાં શ્રદ્ધા હોય, જેનામાં ધૈર્ય હોય, એને ભગવાન ભક્તિ આપે. અચ્છા, બહુ સરસ. હવે કોણ? સીવી વ્યાસ પ્રભુ, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, જેમ સોનાને ગરમ કરીને તપાવવામાં આવે છે અને પછી એનો ઘાટ બને છે, એમ જે ભક્ત છે એની ભગવાન પેલા પરીક્ષાઓ લે છે, એને તપાવે છે અને પછી એને ભક્તિ આપે છે. સરસ. ચાલો, ઓકે. યસ, તેજસ પ્રભુ આવી ગયા છો તમે? યસ પ્રભુજી. હા, ભગવાન ભક્તિ કેમ જલ્દી નહીં આપતા? ભગવાન પેલા એના ભક્તની ચકાસણી તો કરે ને પ્રભુજી, અચ્છા, પછી એને એ સેક્ટરમાં લઈ જાય. એવું છે? મારા હિસાબે તો આવું છે. અચ્છા. બોલો બોલો, હજી કોઈને જવાબ આપવો છે પહેલા? ભગવાન કેમ ભક્તિ જલ્દી નહીં આપતા? એ દિશા માતાજી મ્યુટ કરેલો છે ને જિગ્નેશ પ્રભુ કેમ નથી બોલતા?
પછી લલિત કુમાર વેદ પ્રભુ કઈ ગયા? પ્રભુજી આપણા કર્મોના આધારિત પણ આ વસ્તુ બરાબર, એ બી એક આન્સર છે. ચાલો, ઓકે ઓકે ઓકે. લલિત કુમાર વેદ પ્રભુ ક્યાં ગયા? પછી પેલા એક માતાજી હતા, કોણ હતા, જે બહુ ફટાફટ સરસ આન્સર આપે. હા ઓકે. હા, નમન મેઘાદી કોણ છે? ચારુલતા માતાજી. ચારુલતા, હા હા હા. હરે કૃષ્ણ. સાંભળો, ભગવાન પેલા માયામાં આંખે છે. અચ્છા. માયા આપે, માયામાંથી નીકળાય તો જ ભક્તિ થાય. તે પેલા માયાનું પ્રલોભન આપે આપણને, બહુ જ બધા પ્રલોભન આપે. બરાબર છે. થેન્ક યુ. જવાબ આપવા બદલ તો જ આપણે ભક્તિમાં આવી શકીએ. માયા ત્યાગતા આવડવી જોઈએ. સરસ. ઓકે, ચાલો ચાલો. કોઈને બોલવાનું યાર. આ તો મારે તો આમાં જેટલા પાર્ટિસિપન્ટ છે ને 47, એટલા 47 અલગ અલગ જવાબ આવવા જોઈએ. તો આપણને કંઈક આમ એમ લાગે કે હા, આ એંગલ પણ નવો છે, આ એંગલ પણ નવો છે. મનુષ્ય જયારે શરણાગતિ કરે ભગવાનની, પછી જ ભગવાન ભક્તિ આપે. ઓકે ઓકે, થેન્ક યુ. એ બી એક આન્સર છે. સરસ. ચાલો ચાલો ચાલો. આ જેમના નામ લીધા એમાંથી કોઈ તો કાંઈ બોલતું જ નથી. હવે નામ ના લીધા હોય એ લોકો પણ બોલો. નીલા માતાજી કઈ ગયા? એ નીલા માતાજી આ જન્મના કર્મ પ્રમાણે આપણને ભક્તિ મળે છે, અને આપણે એ પ્રમાણે ભગવાન આપણને પરીક્ષા ખૂબ લે છે. પરીક્ષા લઈને પછી છે ને ભક્તિ આપણને થાય છે. અચ્છા, ઓકે. મૃદુલા માતાજી બોલો છો ને? હા, યોગેશ્વરમ. ઓકે ઓકે. અને એક મિનિટ, આ યોગેશ્વર કોણ બોલે છે? પછી કઈ ગયા? લીલા માતાજી બોલો. હા, બસ મારું પણ એવું માનવું છે કે પૂર્વ જન્મના કર્મો એવા હોય તો આપણે ભક્તિ કરી શકીએ. એવું ઓકે એવું મને લાગે છે. બરાબર છે. પેલા કઈ ગયા? જય પ્રભુના. હરે કૃષ્ણ પ્રભુ. I was away just for a second. મને ખબર નથી exactly what going on right now. Why Krishna doesn't give us bhakti? ભગવાન આપણને ભક્તિ કેમ નથી દેતા? ભક્તિ કેમ જલ્દી નથી દેતા? બીજું કર્મ, it's all about karma, right? તમે પુનર્જન્મનું જો કંઈક તમારામાં એ ભક્તિના ગુણ હોય તો તમને આ જન્મમાં તમને એના થોડુંક આવે તમારામાં, ને તમે કરી શકો. અચ્છા અચ્છા. ઓકે ઓકે. થેન્ક યુ ફોર ધ આન્સર. ઓકે. Can I give my opinion? હરે કૃષ્ણ. તમને કેટલી વાર બોલાયા? તમે ફોન ચાલુ જતા રહો છો? ના હું અહીંયા જ હતી. બોલો, તમારો ઓપિનિયન સાંભળવાનો છે. હા, એટલે ભગવાન ભક્તિ તો બધાને ચાન્સ બધાને આપે છે, પણ ડિપેન્ડ આપણા ઉપર છે કે આપણે કયું એન્જોયમેન્ટ જોઈએ છે કે પછી આપણે ભક્તિ કરવી છે. અચ્છા, ઓકે. તો ભક્તિમાં એન્જોયમેન્ટ નથી એવું કેવું તમારું? ના, ભક્તિમાં એન્જોયમેન્ટ છે, બટ મટીરિયલ એન્જોયમેન્ટ છે જે ભોગતા આપણે નથી, અને ભોગતા ભગવાન છે. તો આપણને સમજી છે કે આપણે ભોગતા છીએ ને અહીંયા બાકીની છે મટીરિયલ લાઈફ જે છે એ લોકો મતલબ યુ કેન અન્ડરસ્ટેન્ડ. ઓકે ઓકે, થેન્ક યુ. એક બીજો બી એંગલ આપ્યો તમે. થેન્ક યુ. હા પ્રભુ, તમે અનમ્યુટ કર્યું છે. તમે કઈ કહેવાના છો? હા, હરે કૃષ્ણ પ્રભુ. બોલો. પ્રભુ છે ને ભક્તિ 100% હોય તો જ આપણને મળે. ઓકે, સમર્પણ હોય તો મળે. બરાબર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, તમે કોણ? તેજસ પ્રભુ બોલે છે? હા પ્રભુજી, બોલો બોલો. ભગવાને આપણને આપણી બધી ઈચ્છાઓ ભગવાન પૂરી કરે જ છે. એમને આપણી ઈચ્છા પૂરી કરી કે આપણે કંટ્રોલર બનવું હતું, આપણને આ ભાવમાં આ યુગમાં મોકલ્યા. એવી રીતે ભક્તિમાં પણ આ હોવું જોઈએ કે આપણે જયારે આપણે એ લેવલ ઉપર આવી જશું એટલે ભગવાન આપણને બોલાવશે. બરાબર છે. ચાલો, ઓકે. તમારા બધાએ બહુ સરસ જવાબો આપ્યા કે ભગવાન શા માટે ભક્તિ નથી આપતા. એ પ્રશ્ન હતો, થોડોક ડાયવર્ટેડ ક્વેશ્ચનના પણ જવાબ મળ્યા કે કેમ નથી મળતી, પણ મેઇન પોઈન્ટ જે છે એના ઉપર આવ્યા. તેજસ પ્રભુ જે છેલ્લા બોલ્યા એ એક પોઈન્ટ છે, મેજર પોઈન્ટ છે. મેજર પોઈન્ટ એવો છે કે ભગવાન ભક્તિ આપે ને
તો ભગવાન આપણા જેને કહેવાય ને કે આમ ભગવાન બધાના કંટ્રોલર છે, પણ ભગવાન ભક્તના કંટ્રોલમાં આવી જાય છે. એટલે દેટ ઇઝ ધ લાસ્ટ થિંગ દેટ કૃષ્ણ વોન્ટ્સ ટુ ગીવ. સૌથી છેલ્લું કોઈ કાંઈક બીજું માગી દે ને તો ભગવાનને મજા આવે કે હા ચાલ આને કંઈક સંપત્તિ માગી દીધી, આપી દઈએ, સસ્તામાં પતી ગયું. પેલો કહેવાય ને કે તો આપણે બધા જે માગીએ છીએ ખોટનો સોદો કરીએ છીએ. પ્રભુપાદ એવું કે આપણું શરીર જે છે એ ખોટનો સોદો છે. એનો સારામાં સારો ઉપયોગ કેવી રીતે થાય? તો કે ભગવાનનું નામ લઈને થાય. એવી રીતે તો ભગવાન કે તારે ધન સંપત્તિ જોઈએ છે, આપી દો, આપી દો. અને આરોગ્ય જોઈએ છે, આપી દો, આપી દો. અને સારી પત્ની જોઈએ છે, આપી દો, આપી દો. અને સમાજમાં કીર્તિ જોઈએ છે, આપી દો. બધું એ આપી દે. પણ કોઈ એવું કે મારે મુક્તિ જોઈએ છે, આપી દો, કે મુક્તિ પણ આપી દો. પણ ભક્તિ બહુ જ રેર, બહુ જ રેર. કારણ કે એ આપે ને એટલે ભગવાન પોતે વેચાઈ જાય. બરાબર. પછી તો ભગવાન એના સુખમાં સુખી ને દુઃખમાં દુઃખી એવું થઈ જાય. એટલે ભગવાન ભક્તિ બહુ છેલ્લે આપે. એટલા માટે અને એ પણ છે ને એ સરળમાં સરળ કેવી રીતે ભક્તના દ્વારા મળે, ઈજીમાં ઈજી. ચૈતન્ય મહાપ્રભુના અવતાર સ્વરૂપે કૃષ્ણજી કેમ આવ્યા? તો કૃષ્ણ પ્રેમ બાંટવા માટે. એટલે એમની જયારે પ્રશંસા કરે છે ગોસ્વામીજી, ત્યારે એવું કે છે કે નમો મહાવદન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય. મહાવદન્યાય મતલબ મેગ્નાનિમસ હાર્ટ. એને ગુજરાતીમાં શું કહેવાય? મોટા હૃદય વાળું. મોટા હૃદય કહેવાય. હા, તો એવા હૃદય વાળા છે ચૈતન્ય મહાપ્રભુ. નમો મહાવદન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય. કૃષ્ણજી પોતે આવ્યા ને ત્યારે પણ એમને પોતાનો પ્રેમ જે છે એના માટે એમને કન્ડિશન્સ મૂકી કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મામ શુચ. બધું શરણું મારું લ્યો ત્યારે જ હું તમને શું કહું છું કે એ કરીશ. પણ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ફરીથી આવ્યા ત્યારે એમને કૃષ્ણ પ્રેમ ફરીથી બાંટ્યો. એમને એકદમ ફ્રીલી, જેને કહેવાય ને કે ઓકે લઈ જાઓ કૃષ્ણનો પ્રેમ આપું છું. સો એવું કે કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી મહારાજ ને એ જયારે ચૈતન્ય ચરિતામૃતમાં એમ કે વૃંદાવનનો રસ્તો માયાપુર થઈને જાય છે. એવું કે તમે ચૈતન્ય મહાપ્રભુને અને એમના જે શિષ્ય પરંપરામાં આવે એમને ભજો તો તમને સ્વાભાવિક રીતે ગોલોક વૃંદાવનમાં જવાનું સરળ થઈ જાય. કારણ કે અધરવાઇઝ કૃષ્ણ ઇઝ વેરી વાઇઝ, ખૂબ ચતુર છે કૃષ્ણ. એટલે એ એમની કન્ડિશન્સમાં કરે. પણ આપણે જો ભક્તિ માર્ગે જઈએ તો બહુ ઇઝીલી મળે. સો દેટ ઇઝ ધ કન્ડિશન. એટલા માટે ભગવાન જલ્દી ભક્તિ નથી આપતા કે કારણ કે એમને પોતાને એ પોતે વેચાઈ જાય છે ભક્તિમાં. હી ઇઝ અંડર કંટ્રોલ, એડિક્ટેડ જેને કહેવાય ને એવા થઈ જાય છે. ઓકે, સો દેટ વોઝ ધ રીઝન વાય હી ડઝ નોટ ગીવ ભક્તિ. ઓકે, વિશાલ હૃદય. હા, શોભા માતાજી તમે બરાબર એનું ગુજરાતી કર્યું, વિશાલ હૃદય. અર્જુન ઉવાચ એવમ સતત યુક્તા યે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્ય અક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોણ વધારે પૂર્ણ માનવા? આ પ્રશ્ન તો ખબર પડ્યો કે નહીં? અર્જુન શું પ્રશ્ન પૂછે છે? શું કહે છે કે એક તો તમને વ્યક્તિ માનીને તમારી જે મસ્ત ભક્તિમય સેવા કરે, અને બીજા એવા કે ના ભાઈ આપણે તો કઈ ભગવાન કઈ વ્યક્તિ થોડા હોય, ભગવાનને સ્વરૂપ જ ન હોવું જોઈએ. કે ભગવાન તો કેવા હોવા જોઈએ? નિર્ગુણ નિરાકાર. જે મોટા ભાગના માયાવાદી એટલે ઓકે, માયાવાદી એટલે શું? માયાવાદી એટલે એવું માને કે આ બધી માયા છે, કે આ સંસાર પણ માયા છે, સાચું નથી, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એવું માને. એ બધા માયાવાદીમાં આવે. તો પ્રભુપાદ બહુ સરસ રીતે સમજાવે છે કે માયાવાદી કોને કહેવા ને આપણે કેવા. પણ અહીંયા આગળ ભગવાનનો પ્રશ્ન છે કે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના એટલે તેજ, કે હું બ્રહ્મ છું, હું બ્રહ્મમાં ભળી જવું, એ બધા સારા કે આ સારા? તમારામાંથી જેને જવાબ લખો મને ચેટ બોક્સમાં, કે કોઈ એવું કહેતું હોય કે જે ભક્તિમય સેવા જે ભગવાનની વ્યક્તિ માનીને કરે એવું જે માનતા હોય 1 લખે, અને જે એવું માનતા હોય કે અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે એ સારો, તો એ 2 લખે. એ રીતે લખીને મને ચેટ બોક્સમાં મોકલાવો. ચાલો. હા, ઓકે. નીલા પરમાર માતાજી 1, શોભા માતાજી 1, શિવવ્યાસ પ્રભુ, અમિત સોલંકી પ્રભુ, લીના દવે માતાજી, નીલમ રાવલ માતાજી, પ્રિયંકા સુતાર માતાજી, જિગ્નેશ કોશિયા પ્રભુજી. આ જેમના હું રિપ્લાય બોલતો નથી એ બધા 1 વાળા છે. સંજય વાઘેલા પ્રભુ, પ્રીતિ દવે માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, પરેશ શાહ પ્રભુ, હેતલ દવે માતાજી, સૌરભ ભટ્ટ પ્રભુ. બધા 1 વાળા છે. બધાને ચોક્કસ વિશ્વાસ છે. તમે બધા બહુ જ જેને કહેવાય ને કે એકદમ પાક્કા પૂર્વજન્મના ભાથા સાથે આવ્યા છે. નિહારિકા રાણા માતાજી,
દીપલ દવે માતાજી બધા જ લખે છે, હંસાબેન ઠાકર બધા વન. તો ઓકે, તમે બધા સાચા છો. એટલે હવે ભગવાન કહેશે, હું નથી કહેતો તમે સાચા છો ખોટા છો, પણ હવે ભગવાન કહેશે આગળ. આપણે જોઈએ હમણાં. તો આપણે 3 સ્ટેજ જોયા ભગવાનનો સાક્ષાત્કાર કરવાના, બરાબર છે? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એમાં ભગવાન જે છે એ જે ઉચ્ચતમ સ્વરૂપ જે છે એ શ્રી કૃષ્ણનું ગઈકાલે આપણે જોયું, એને શું કહેવાય? આ કયું સ્વરૂપ કહેવાય છે ભગવાનનું? હરે કૃષ્ણ. વિરાટ સ્વરૂપ. વિરાટ સ્વરૂપ. ઓહો, વિશ્વ સ્વરૂપ, શ્યામ સુંદર દ્વિભુજ સ્વરૂપ. વિરાટ સ્વરૂપ. કોણ બોલ્યું શ્યામ સુંદર વિભૂત સ્વરૂપ? જિગ્નેશ કોશિયા. જિગ્નેશ પ્રભુજી. હા, હવે બધાને ફરીથી હું કહી દઉં, જે બી બોલ્યા વિરાટ સ્વરૂપ કે વિશ્વ સ્વરૂપ, તો એ બધાને હું કહી દઉં છું, બહુ જ ધ્યાનથી સાંભળી લો કે વિરાટ સ્વરૂપ છે એ ભગવાનનું એ સ્વરૂપ નથી જે ભક્તો જેને ચાહતા હોય છે. ભગવાનનું સ્વરૂપ જે છે એને દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપ કહેવાય છે. એ જે છે પ્રભુપાદ બહુ જ ક્લિયરલી લખે છે. તમે એના ભાવાર્થ વાંચશો ભગવદ્ ગીતામાં, બહુ જ ક્લિયરલી લખે છે કે ભક્ત જે છે એ ભગવાનને એમના આદિ ઓરિજિનલ સ્વરૂપમાં જ ભજવાનો જેને કહેવાય કે પ્રયત્ન કરે છે. તો એ જે સ્વરૂપ છે એને શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ કહેવામાં આવે છે. એ ભગવાનનું આદિ સ્વરૂપ છે. એમાંથી બીજા બધા વિષ્ણુજી, શંખ, ચક્ર, ગદા, પદ્મ ને એ બધા જ સ્વરૂપ જે છે એ પછી એમાંથી પ્રગટ થાય છે. એટલે વિરાટ સ્વરૂપ તો ટેમ્પરરીલી ભગવાને પ્રગટ કર્યું હતું કે જેથી કરીને અર્જુનનો જે પ્રશ્ન હતો એને આન્સર કરી શકાય. ભવિષ્યના લોકો જે ભગવાન બનવાના, ભ્રમ ફેલાવાના હશે એમના માટે બેન્ચમાર્ક બનાવી શકાય. એ બધા કારણોના કારણે એમને કીધું વિરાટ સ્વરૂપ એ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ નથી. તો આ જે સ્વરૂપ છે ભગવાન છે. પણ જે ભગવાન જે છે એ મુખ્યમાં મુખ્ય છે. તમે ભગવાનને ભજો ને તો ઓટોમેટિકલી પરમાત્મા અને બ્રહ્મન આવી જાય. હવે આપણે કેવી રીતે કહેવું? દાખલા તરીકે હવે 2000ની નોટ આવી છે, બરાબર? 2000ની નોટ તમારી પાસે હોય તો એની અંદર 500ની નોટ આવી ગઈ કે ના આવી ગઈ? આવી ગઈ ને. એની અંદર 100ની નોટ આવી ગઈ કે ના આવી ગઈ? આવી ગઈ ને. એવી રીતે, બરાબર? તો આ પરમાત્મા જે છે આપણા શરીરમાં જે વાસ કરે છે, આપણે ભગવાનને જયારે વિભૂત મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપમાં ભજીએ તો આપણા હૃદયમાં રહેલા પરમાત્મા ઓટોમેટિકલી એમાં કવર થઈ ગયા છે, બરાબર? બ્રહ્મ જે છે ભગવાનનું તેજ, જેને એફલ્જન્સ કહેવાય, બોડીલી એફલ્જન્સ, એ પણ એમાં આવી ગયું. એટલે આ જે છે ટોપ મોસ્ટ હાઈએસ્ટ પોઝિશન છે ભગવાનની, બરાબર? તો આપણે એની ઉપર ફોકસ કરવું જોઈએ. પછી એક આ આપણે 4 યુગમાં કયા કયા પ્રયાસોથી આપણે ભગવાનને જેને કહેવાય કે મેળવી શકીએ? તો પહેલા સત્યયુગમાં ધ્યાન કરીને મેળવી શકીએ, બરાબર? ત્રેતાયુગમાં યજ્ઞ કરીને મેળવી શકીએ. પછી દ્વાપર યુગમાં ભગવાનના મંદિરમાં મૂર્તિ પૂજા કરીને મેળવી શકીએ. પણ કલયુગમાં તો માત્ર ને માત્ર હરિનામ સંકીર્તન, ભગવાનનું નામ લઈને જ મેળવી શકાય. શ્રી ભગવાન ઉવાચ. તમે બધાએ જેમને 1 જવાબ લખ્યા હતા ચેટબોક્સમાં, એ હવે જોઈ લો કે આ જવાબ સાચો આપ્યો છે કે નહીં. મય્યાવેશ્ય મનોયે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે તે મે યુક્ત તમામતા. શું કીધું છે ભગવાન? જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પારાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ડિસિઝન આપી દીધું. પેલો કોર્ટમાં જજ બેઠા હોય ને આમ કે એને ડિસિઝન આપવાનું હોય તો એ ડિસિઝન બરાબર જોઈ વિચારીને આપે, કારણ કે એના જે ડિસિઝન હોય ને રેકોર્ડ થતા હોય. પછી ભવિષ્યમાં એવો જ કેસ ફરીથી આવે ને તો એ પુરાના જે ડિસિઝન હોય એને રિફર કરવામાં આવે કે આવો જ કેસ પહેલા હતો, આવા ફલાણા 4-5 કેસ હતા અને એમાં હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં આ ડિસિઝન આપવામાં આવ્યું હતું, એવું વકીલ કાઢીને બધું બતાવે. એટલે આ ડિસિઝન જયારે ભગવાન આપે ત્યારે ભગવાનને ખબર હતી કે 5000 વર્ષ પછી હું ને તમે આવીશું તો એ અમારું ડિસિઝન વાંચશે કે આ ખટલો અદાલતમાં પહોંચ્યો છે કે શું કરવું. લોકો કહે છે આંખો બંધ કરીને ઓમ કરવું સારું, કે પછી મારી સરસ આરતા વિગ્રહનો ફોટો લગાવી સરસ મંગલ આરતી કરવું સારું, ભગવાનને ધરાવવું સારું, કે ભગવાનની માળા કરવી સારી? શું કરવું સારું? તો અહીંયા ભગવાને બહુ જ સરસ કીધું, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે. સાકાર રૂપ એટલે શું? સાકાર એટલે વિથ ફોર્મ, બરાબર ને? જેને આપણું જેવી રીતે આપણને 2 હાથ 2 પગ છે એવી રીતે ભગવાનને છે. એકચ્યુઅલી ઉલટું છે, ભગવાનને છે એટલા માટે આપણને છે. બાઇબલમાં લખ્યું છે, પ્રભુપાદ કહે છે, બાઇબલમાં લખ્યું છે કે મેન ઇઝ મેડ ઇન ધ ઇમેજ ઓફ ગોડ, બરાબર? તો આપણને લોકો એવું કહે છે કે આ બધા જે નાસ્તિક હોય ને એ લોકોનું એવું કે મૂર્તિમાં તમે શું કામ 2 હાથ 2 પગ રાખો છો? કારણ કે તમારા 2 હાથ ને 2 પગ છે ને એટલે કે મનુષ્ય પોતાના જેવા ભગવાન બનાવ્યા. અરે ભાઈ, પ્રભુપાદ કહે છે બહુ ક્લિયરલી કે આ જે ભગવાનનું જે દ્વિભૂત સ્વરૂપ છે શ્યામ સુંદર, એ ઓરિજિનલ સ્વરૂપ છે. ભગવાને એ સ્વરૂપમાં આપણને બનાવ્યા છે, રાઈટ?
એટલે ધેટ ઇઝ ધ ડિફરન્સ. ભગવાન ભક્તની અને સામાન્ય લોકોની સોચમાં આ એક જે મેજર ડિફરન્સ હોય છે. અને તમે જુઓ ઇસ્કોનના મંદિરોમાં તમે ગયા જશો મોટા ભાગના, એટલી અદ્ભુત ભગવાનની મૂર્તિ હોય, એટલું જેને કહેવાય કે સુંદર સ્વરૂપ હોય, અને એ સ્વરૂપને એટલું બધું જેને કહેવાય કે ગોર્જિયસલી અને એ રીતે એને શણગાર્યું હોય કે તમને એમ લાગે કે ઓ માય ગોડ, ભગવાન તો સાક્ષાત અહીંયા જ ઉભા છે, કનૈયો અહીંયા જ છે એમ. તમે જુઓ છો આ ફોટો દેખાય છે, કેવા એમને શણગાર. પ્રભુપાદે એટલું હાઈ સ્ટાન્ડર્ડ બનાવ્યું છે ને મંદિરમાં ભગવાનને શણગારવાનું, વેરી હાઈ સ્ટાન્ડર્ડ. પ્રભુપાદ એવું કહે છે કે યુ શુડ ડુ યોર સર્વિસ, ડિવોશનલ સર્વિસ લેવિશલી શબ્દ વાપર્યો છે પ્રભુપાદે. પ્રભુપાદ આમ બહુ જ જેને કહેવાય ને કે એક નંબરના ઇન્ડિયન જે હોય ને, તોલીને લે. હું એક પ્રસંગ જોતો હતો, તો સવારના મોર્નિંગ વોકમાં નીકળ્યા હોય છે માયાપુરમાં, તો એક ખેડૂત જતો હોય છે, તો આખા એનું જે બળદગાડું હોય છે આખું ભરેલું હોય છે, એના ખેતરમાં કંઈક શાકભાજી થઈ હોય છે, તો એ લઈને જતો હોય છે. પ્રભુપાદ ઉભો રાખે છે, એ રોજ સવારના મોર્નિંગ વોકમાં નીકળતા પ્રભુપાદ, તો એ ઉભો રાખે છે કે ભાઈ ક્યાં લઈ જાય છે તું આ શાકભાજી? કે કલકત્તા વેચવા લઈ જઉં છું. એમ કે કેટલું લાગે છે? એટલે કે આટલા કિલો છે, કંઈ કીધું હશે કેટલા કિલો, તને કેટલા રૂપિયા મળશે આના? તો પેલા એ કીધું કે મને લાગે છે કે મને આના લગભગ, એ વખતે તો ઓછા પૈસા ચાલતા હતા ને, કે મને કદાચ આના 50 રૂપિયા મળશે. તો પ્રભુપાદ કે તું અહીંયા ત્યાં જઈશ બરાબર, પછી કે વેચતા કેટલો ટાઈમ થશે? કે લગભગ સાંજ નીકળી જશે. અને કે ગેરંટી છે કે બધું વેચાશે? ના, કે એવું કંઈ નહીં, કે પણ મોટા ભાગનું વેચાઈ જશે, થોડું ઘણું કદાચ પડ્યું રહે, કે વરસાદ આવે તો કદાચ ઘણું બધું બી પડ્યું રહે. પ્રભુપાદ કે જો હું તને ઓફર આપું છું કે તું મને છે ને કે આ 35 રૂપિયામાં આપી દે, બોલ કે તું ત્યાં આગળ જઈશ, જવા આવવાનો તારો જે બી હોય ટાઈમ, ખર્ચો, મહેનત બધું જશે, બધું વેચાય કે નહીં વેચાય એ પણ નહીં. અને આ તો હું આખું ગાડું લઈ લઉં છું. એકચ્યુઅલી પ્રભુપાદને ત્યાં આગળ બધા ફોરેનના શિષ્યો હતા ને, મેં તમને કીધું ને 10,000 શિષ્યો ફોરેનથી આવેલા એમ. એટલે બધા કંઈ માયાપુરમાં નતા રહેતા. પ્રભુપાદે બધાને ઓર્ડર આપીને એકને આફ્રિકા મોકલી દીધા, પાકિસ્તાન મોકલી દીધા, ચાઇના મોકલી દીધા, રશિયા મોકલી દીધા, બધે પ્રચાર કરવા મોકલી દીધા. પણ થોડા ઘણા ત્યાં આગળ બી હતા, લાઈક આપણા જયપતાકા સ્વામી મહારાજ છે અત્યારે, તો બધા હતા. તો આખું ગાડું કે હું લઈ લઉં. એટલે આવી રીતે ઠરાવ કરતા એમ, એકદમ જેને કહેવાય ને પૈસા એકદમ વિચારીને વાપરે. 1 રૂપિયો કે મને અહીંયા આગળ ભક્તિનો રૂપિયો આવ્યો છે, પ્રભુપાદ બહુ જ ક્લિયર, એમના ગાઈડન્સ છે મંદિર ચલાવવાના. 1 રૂપિયાનો હિસાબ હોવો જોઈએ ને 1 રૂપિયો આડો અવળો થવો ના જોઈએ. એટલે પછી એ 35 રૂપિયાને કે તું મંદિરમાં જજે ને કહેજે મેં કીધું છે, તને પૈસા આપી દેશે, તું ગાડું ખાલી કરી આય. એવી રીતે ફોરેનમાં એકવાર એ નીકળ્યા ને, તો કે આ જે બિલ્ડિંગ છે બહુ જોરદાર છે, કે આપણું મંદિર બનાવવા લાયક છે. અને પછી નેગોશિએશન ચાલુ કર્યા એના, અને પછી છેલ્લે નેગોશિએટ કરવા હંમેશા પ્રભુપાદ જાય. અને પેલાને કે જોરદાર, જેને કહેવાય ને કે એકદમ કોર્નર ઉપરની જગ્યા અને જોરદાર બિલ્ડિંગ, એમ નંબર 1 બિલ્ડિંગ એ ટાઈમે. તો પ્રભુપાદ ત્યાં આગળ બેઠા, પેલાને કે આ બિલ્ડિંગ તારે કે તું ખબર છે તું શેના માટે આપે છે? કે આ તો કે ઇટ્સ ભગવાનનું કામ છે. પેલો કે બરાબર છે, પણ કે મારું કે આ તમને ખબર છે આ બિલ્ડિંગમાં મેં કેવી લાઇટો લગાવી છે? કે મેં ફોરેનથી મંગાવીને ઇટલીની લાઇટો લગાવી છે. પ્રભુપાદ કે અચ્છા એવું છે, તને લાઇટનો પ્રોબ્લેમ છે? લાઇટ તું લઈ જા, કે લાઇટનો પ્રોબ્લેમ નથી કે મારે, તું લાઇટો કરાવી દે, તું અલગથી વેચી મારે. અરે કે તમને ખબર છે આ પેઇન્ટિંગ મેં જે કરાયા છે, પેઇન્ટિંગ બધા મેં એક પેઇન્ટિંગ હરાજીમાં ખરીદા લે છે. અચ્છા પેઇન્ટિંગ યુ કેન ટેક પેઇન્ટિંગ્સ, નો પ્રોબ્લેમ. એમ કરીને અને છેવટે જેને કહેવાય કે અડધા ભાવે એમને આખું બિલ્ડિંગની જેને કહેવાય કે ફિક્સ કરી ડીલ. એટલે બધા કહેતા કે પ્રભુપાદ ઇઝ વેરી એસ્ટ્યુટ, એકદમ જેને કહેવાય ને કે આમ પૈસાને વાપરે. પણ એ વ્યક્તિ આ શબ્દ વાપર્યો હતો કે ભગવાનની પૂજામાં લેવિશલી પૂજા કરવાની. લેવિશલી તમારી પાસે જેટલા ધન હોય ને એનું મોટા ભાગનો ઉપયોગ તમારે એને કરવાનો. ઇસ્કોનના મંદિરો જયારે બને ત્યારે એનું ફંડ એવું બનાવવામાં આવે કે ઇન કેસ ઇન ફ્યુચર ઓલ્સો દે ડોન્ટ ગેટ ડોનેશન, ધેન સ્ટીલ the deity worship has to happen as per the high class standard. પ્રભુપાદ વારે વારે આ શબ્દ યુઝ કરતા, હાઈ ક્લાસ. તમે જુઓ એના આભૂષણો, તમે જુઓ એમનો શણગાર, તમે જુઓ એનું જેને કહેવાય કે પૂજા થતી હોય એના પણ સ્ટાન્ડર્ડ છે. બધા કાંઈ અંદર ન જઈ શકે. જેની બીજી દીક્ષા થઈ હોય, સેકન્ડ ઇનિશિએશન, એ જ અંદર જઈ શકે અને એ જ પૂજા કરી શકે. અને એટલું બધું એમાં સ્વચ્છતા રાખે, એના સ્ટેપ બાય સ્ટેપ વોલ્યુમ્સ છે આખા એના. ઇવન આપણે ઘરમાં બી કરતા હોઈએ, તમે વાંચતા હોય, તમને મે બી વી ડિસ્કસ સમટાઈમ્સ લેટર, પણ લાઈક તમે ભગવાનના જગ્યામાં આવો તો તમારે ઘંટડી અવાજ કરીને કે તાલી પાડીને આવવું પડે, કે બીકોઝ ડેઇટી ઇઝ ધેર, ભગવાન છે ત્યાં આગળ, એવું માનવાનું છે. અને એમને એમ કઈ આવી ના જવાય. તમે જાઓ, તમારે વંદન કરવા પડે, એનો મંત્ર બોલવો પડે. સવારના ઉઠાડો તો એ રીતે પહેલા ઘંટડી વગાડવાની, ભગવાનને પ્રાર્થના કરવાની, હવે તમે ઉઠો પછી ધીમેથી ખોલવાનું. કેવી રીતે આપણા ઘરમાં પેલું નાનું બાળક હોય તેને કેવી રીતે ઉઠાડીએ, ઇટ્સ લાઈક ધેટ.
સો એ હાઈ લેવલની જે ભગવાનની પૂજા છે એ ઇસ્કોનના મંદિરોમાં થતી હોય છે. તમે જુઓ અહીંયા આગળ રાધા શ્યામ સુંદર સ્વરૂપ છે, કેવો શણગાર થઈ રહ્યો છે, જુઓ ભગવાનનો મુગટ જુઓ તમે, ઇવન એના બેકગ્રાઉન્ડ તમે જુઓ ને તો બી બધા જ રોજે અલગ અલગ એટલી. અને રાધા કૃષ્ણ હોય ને જ્યાં આગળ જે મંદિરમાં, ત્યાં આગળ તો દિવસના 8 થી 12 ભોગ લગાતા હોય, એટલે દર 2 કલાકે એક નવો ભોગ બનાવીને ધરાવવાનો હોય, કારણ કે ઇટ્સ ટુ રાધા કૃષ્ણની જે આપણે રાધા ગોવિંદની છે ઇસ્કોન મંગલુરુમાં, ત્યાં આગળ પ્રભુ આપણે નામાનિષ્ઠા પ્રભુ મને કહેતા હતા કે 8 लोग तो फुल टाइम इसी में लगे रहते हैं कि खाली राधा कृष्ण को जो उनकी रेगुलर सेवा होती है ना उसमें કે દર 2-3 કલાકે એમનો ભોગ આવે, અલગ અલગ ભોગ એમને ધરાવવો પડે, એમને આરતી કરવી પડે, દિવસમાં કેટલી વાર એમની આરતી થાય, સવારે ઉઠે ત્યારે પણ એમના માટે ગરમ ભોગ એમને ખીર કેવું ધરાવવાનું હોય. એટલે ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ, એ લાઈવ. એન્ડ એટલે આપણે જયારે જોઈએ ને તો આપણને એમ જ થાય કે આ ભગવાન અહીંયા જ છે, રાઈટ? ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. એટલે ભગવાન કહે છે કે સગુણ સાકાર સ્વરૂપના તમે પૂજા કરો તો એ ધેટ ઇઝ બેસ્ટ, પરમ સિદ્ધિ છે, ભગવાન એવું કહે છે. આ આપણું શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મંગલુરુના દર્શન છે. શ્રી રાધા ગોવિંદ કી જય. યત્વ અક્ષરમ અનિર્દેશ્યમ અવ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમ ચિંત્યમ ચ કુટસ્થમ અચલમ ધ્રુવમ સન્નિયમ્યેન્દ્રિય ગ્રામમ સર્વત્ર સમબુદ્ધય તે પ્રાપ્નુવંતિ મામેવ સર્વભૂત હિતેરતા. જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયોની અનુભૂતિની પરે છે, સર્વવ્યાપી કે અલ્કલ્પનીય છે, અપરિવર્તનીય છે, અચલ ધ્રુવ છે, સર્વના કલ્યાણમાં પરવારીને અંતે મને પામે છે. કેટલું બધું કીધું આપણે વાંચીએ કે સાંભળીએ તો બી એમ લાગે ઓહો, કઈ ખબર ના પડી કે ભગવાન કે આટલું બધું કરે ને ત્યારે પછી અંતે મને પામે, અંતે. એટલે એવું નથી કે એ લોકો ના મળે, જે ધ્યાની હોય, જે યોગી હોય એને પણ ભગવાન મળે જ છે. એટલે ધ્યાન ઇઝ અ પ્રોસેસ, યોગા ઇઝ અ પ્રોસેસ. આપણે જેવું જોયું હતું ને કે યમ નિયમ ના જે 8 અંગો હતા, યમ નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, રાઈટ ને? તો આ બધા સ્ટેપથી જઈએ ત્યારે અંતે મળે ને. એ બી અનેક જન્મો પછી પણ ભગવાન જુઓ આગળ કહે છે હવે કે આવું કરવું પડે સત્યયુગમાં. એમ ઘર છોડીને આજે ફોટો દેખાય એવા કેવા થઈ ગયા છે, પાછળ વાઘ છે, આટલું ભયંકર દ્રશ્ય છે, અને હાથ ઉપર વનસ્પતિ ચડી ગઈ છે, ત્યારે એવું લાગે કે કંઈ પામ્યા છો. પણ ભગવાન કે છે આ રસ્તો કેવો છે? ક્લેશો અધિક્ત રસ્તે સામ અવ્યક્તા સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિ દુઃખમ દેવ આપે તે 2 શબ્દો અઘરા ઉપયોગ કર્યા આમાં. કયા? ક્લેશ અને દુઃખ. એટલે શું? ક્લેશ એટલે શું થાય? એનાથી મનમાં સંતાપ થાય, ક્લેશ એટલે. અને દુઃખમ, આ કેવી છે? દુઃખ વાળી છે આ પ્રોસિજર. તમે પણ ટ્રાય કરો. તમે એમ કહો કે હું ભગવાનને અહીંયા આગળ જોઈ લઈશ ને, ભગવાનનો પ્રકાશ જોઈ લઈશ ને, ભગવાનની શક્તિઓ જોઈ લઈશ ને. ભગવાને પોતે જ આગલા શ્લોકમાં કીધું કે કેવું છે? ઇન્દ્રિયોના પરે છે. ક્યાંથી જોઈશું? આપણી ઇન્દ્રિયો કેવી છે? ગઈકાલે જોયું હતું આપણે. આપણી ઇન્દ્રિયો કેવી છે? અધૂરી છે, રાઈટ? ઇનકમ્પ્લીટ છે. અને આપણે શેમાં હોઈએ છીએ? હંમેશા પેલા બ્રહ્મમાં હોઈએ છીએ. એવું બધું છે. તો આપણને કેવી રીતે થાય? તો દેહધારીઓ માટે આ ક્ષેત્રમાં પ્રગતિ સાધવી બહુ જ દુષ્કર છે, બહુ જ અઘરી છે. એ તું સર્વાણી કરવાણી મયી સંન્યસ્ય મત્પરા અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે તે સા અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત ભવામીન ચિરાત પાર્થ મૈયા વેશિત ચેતસામ. જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી, પોતાના મનને મારામાં સ્થિર કરી મારું ધ્યાન કરે નિરંતર, તેમના માટે હે પાર્થ. હવે જુઓ અહીંયા આગળ આ શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ શબ્દ જે છે એ આપણે ખાસ યાદ રાખવાનો છે. તેસામ અહમ સમૃદ્ધરતા. અહમ કીધું છે ભગવાને, હું પોતે. અહમ સમૃદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. હું કીધું ભગવાને. ભગવાન બી એવું નથી કહેતા કે હું ફલાણાને મોકલીશ, ઢીકડાને મોકલીશ. પેલી વાર્તા ખબર છે? પેલી રાજા છે એ એના મંત્રીને કહે છે કે મંત્રીને કઈ પ્રશ્ન કરે છે, તો મંત્રીને એવું કહે છે કે શા માટે મા બાપનો પ્રેમ કે એવું કંઈક પ્રશ્ન કરે છે. તો મંત્રી કે ઓકે ભાઈ, રોજ સવારે ચાલવા નીકળતા હોય તળાવના કાંઠે, તો એને એક દિવસ એક માણસને અંદર ફેંક્યો. એટલે એ માણસ કે બચાવો બચાવો. એટલે રાજાએ એના સૈનિકોને બોલાયા તાળી પાડીને કે આને બચાવી લો. પછી બીજે દિવસે જયારે એવી રીતે ફરવા નીકળ્યા એટલે એમને પેલા મંત્રીએ વ્યવસ્થા કરેલી
એટલે એમના છોકરાને, રાજાના છોકરાને જ ફેંક્યો કે રાજાનો છોકરો કે બચાવો બચાવો, રાજા પોતે કોઈને બોલાયા નહીં, પોતે જ કૂદી પડ્યા અંદર, રાઈટ. એટલે પોતાના છોકરાને બચાવવા માટે પોતે કૂદી પડ્યા. એટલે ધેટ ઇઝ ધ કેસ હિયર, કે ભગવાન કહે છે કે તમે, આપણે જો એનું પિતૃત્વ સ્વીકાર કરીએ, આપણે જો પાછું એવું યાદ કરીએ કે ભગવાન જ મારા સર્વસ્વ છે, તો ભગવાન પોતે આવશે. હું પોતે જન્મ મરણ રૂપી સાગરમાંથી. જો આ ચિત્ર કેટલું ઇસ્કોનના ભક્તોના ચિત્રો હોય છે ને, એમાં એટલો બધો ભાવ હોય છે, એટલી બધી ભક્તિ હોય છે. તમે જુઓ, ભગવાન પોતે ગરુડ ઉપર આવે છે અને હાથ લાંબો કરીને પોતાના ભક્તને ઉગારે છે. ધેટ ઇઝ વોટ ધ પ્રોમિસ લોર્ડ ગીવ્સ. આ ભક્તિ યોગ છે ભગવાનનું, જેને કહેવાય ને કે એક ઉચ્ચ પ્રેમની વ્યાખ્યા છે. પણ આપણે બધા તો શું કહીએ કે ના ભાઈ, આ બધી તો વાત ઠીક છે, પણ મારાથી તો કાંઈ થાય નહીં, ઘરે બેઠા તો થાય નહીં. હું શું જઈશ? હું પહાડો પર જઈશ અને બ્રહ્મ ઉપર હું ધ્યાન કેન્દ્રિત કરીશ. આપણે આવા બની જવાનો વિચાર કરીએ છીએ, રાઈટ. પહાડો પર જઈએ એટલે શું લાગે? ઓહો, બહુ ઠંડી છે ભાઈ અહીંયા તો. મને એકચ્યુઅલી ટેવ નથી આટલી ઠંડીની, નહીં તો વાંધો નતો. બાકી હિમાલય તો મને બહુ ગમે, પણ ત્યાં આગળ ઠંડી બહુ લાગે. એટલે આ જે જગ્યા છે બરાબર નથી. પછી કે ઓકે ઓકે, હવે ઠંડીમાં નથી જવું, હવે હું છે ને રણમાં જઈશ. મને ઠંડી નથી ભાવતી, પણ ગરમી તો ઇટ્સ ઓકે. તો હું રણમાં જઈને હું અહીંયા આગળ જેને કહેવાય ને પ્રકાશ ને બધું જોઈશ. હું બ્રહ્મ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશ. ત્યાં આગળ જાય એટલે ઓ માય ગોડ, આટલી ગરમી તો કોઈ દાડો જોઈ નથી યાર. આ 45 સુધી તો ઠીક છે, પણ 45 થી ઉપર જાય તો મારી નાખે. એટલે આ થશે નહીં. હવે એમ કે ઓકે, આ બધું તો છોડો, જંગલમાં જવું જોઈએ. કોણ ગયું હતું જંગલમાં? ધ્રુવ મહારાજ ગયા હતા, નહીં? કે જંગલમાં જવું જોઈએ. જંગલમાં જઈશ અને હું બ્રહ્મ ઉપર ફોકસ કરીશ. જંગલમાં જાય એટલે કે ઓ માય ગોડ, અહીંયા તો પ્રાણીઓ છે ભાઈ, આ તો ખાઈ જશે મને. એટલે હવે જાઉં ક્યાં યાર? કલયુગમાં. કલયુગમાં નહીં હું હિમાલયમાં જઈ શકું, નહીં હું રણમાં જઈને કરી શકું, નહીં હું જંગલમાં જઈને કરી શકું. મારે કરવું શું? શું રસ્તો છે ભાઈ? કોઈ કહેશે શું રસ્તો છે કલયુગમાં આપણને? મંત્ર જાપ, હરિનામ. હરિનામ, મંત્ર જાપ. યસ, હરિનામ મહામંત્રનો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે મહામંત્રનો જપ. યસ, મહામંત્રનો જપ કરવાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, હરે રામ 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 હરે હરે. સ્થાને સ્થિતામ, બહુ જબરદસ્ત ચિત્તને ચરિતામૃતમાં કીધું છે. સ્થાને સ્થિતામ, જ્યાં હો ત્યાં, કમ્ફર્ટમાં. આપણા ઘરની કમ્ફર્ટમાં, ઘરના આરામદાયક વાતાવરણમાં. પંખો ચાલુ હોય અથવા તો એસી ચાલુ હોય, આપણા ઘરના કુટુંબીજનો પણ હોય સાથે. આપણે વ્યવસ્થિત રીતે આપણા જેને કહેવાય કે વસ્ત્રોની વ્યવસ્થા, આહારની વ્યવસ્થા, નિંદ્રાની વ્યવસ્થા, સ્વરક્ષણની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા હોય. બધાની વચ્ચે થઈ શકે એવો રસ્તો કયો છે? એ શ્રી કૃષ્ણથી ખુદ આવીને કલયુગ માટે બતાવી ગયા રસ્તો. આ હરે કૃષ્ણ મહામંત્રનો જપ ઘેર બેઠા થઈ શકે, બરાબર? ક્યાંય જવાની જરૂર નથી, આપણા ઘરમાં જ મંગલ થઈ શકે. હરે કૃષ્ણ, બરાબર? આ છે આપણે જોયો તો હરે નામ હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તૈવ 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 ગતિરન્યથા. કલયુગમાં બીજો કોઈ રસ્તો જ નથી, બીજો કોઈ રસ્તો નથી ને બીજો જ કોઈ રસ્તો નથી. એકમાત્ર કૃષ્ણના નામોનો જપ, તો એ જ માત્ર રસ્તો છે. હવે ભગવાન કહે છે મયી એવ મન આદસ્વ મયી બુદ્ધિમ નિવેશ્ય નિવસિષ્યસી મયી એવ અત ઉર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં ચિત્તને સ્થિર કર, મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંશય નથી. તો આપણે ભગવાનને કેવી રીતે ભક્તિ કરી શકીએ? આપણે કયા કયા પ્રકારથી ભક્તિ કરી શકીએ આપણે જોયું હતું. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. નવધા ભક્તિ. નવધા ભક્તિ કઈ કઈ છે? બોલો. શ્રવણ, કીર્તન. કીર્તન. બોલો આરતી માતાજી, તમે પણ એડ કરો. શ્રવણ કીર્તન, પછી સ્મરણ, વંદન, શરણમ વંદનમ, આત્મનિવેદન, આત્મનિવેદન, દાસ્ય સાખ્ય. દાસ્ય સાખ્ય. યસ, બરાબર છે. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. થેન્ક યુ. ઉપાસનાના મુખ્ય 3 જ બોલો બોલો. કોણ બોલે? Flower, water, and સરસ. tulsi, તુલસી. યસ. 60 રૂપિયા. ફ્રૂટ. સરસ સરસ. ઓકે, ઓકે. સો ભગવાનને આ નવધા ભક્તિથી ભજી શકાય આપણે, બરાબર છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિપ્છાપ્તુમ ધનંજય. ભગવાને પહેલા કીધું મારામાં ચિત્ત પરોવી દે,
પણ કે કોઈ કે ભાઈ મારાથી તો આ શક્ય થતું નથી. તમે મને આજે 8મા શ્લોકમાં કીધું ને, એને પ્યોર ડિવોશનલ સર્વિસ કહેવામાં આવે છે, શુદ્ધ ભક્તિ એટલે અનન્ય ભક્તિ. અનન્ય એટલે બીજું કાંઈ નહીં, ઓનલી ભગવાન જ ફોકસમાં, એવી ભક્તિ. એટલે આપણે એમ કહીએ કે ભગવાન નહીં, એ તો બહુ અઘરું હો. તમે આમ કહો છો કે ખાલી તમને જ ધ્યાનમાં રાખવાના અને બધું ભૂલી જઈએ, એ તો બહુ અઘરું પડે. તો ભગવાન કે ઓકે થોડું ડિસ્કાઉન્ટ આપવું નહીં. આપણે દુકાનમાં ગયા હોય, કોઈ વસ્તુ બહુ પસંદ હોય અને દુકાનદારને વેચવામાં બહુ રસ હોય તો શું કરે? ઓકે બોલો તમારે કેટલામાં જોઈએ છે કે બરાબર, એવી રીતે ચાલુ કરે. એવું ભગવાન કે ઓકે ઇફ યુ કાન્ટ ડુ ધેટ આઈ હેવ અનધર ઓપ્શન. મારી પાસે બીજો એક રસ્તો છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયિ સ્થિરમ. ભગવાન કહે છે, હે ધનંજય. ધનંજય કોનું નામ છે? અર્જુનનું નામ છે. તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે. ચલો એવું માન્યું કે અનન્ય ભક્તિ ન કરી શકે, કારણ કે ઇટ ઇઝ ડિફિકલ્ટ, બરાબર. તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે આને કહેવાય વૈધિ ભક્તિ. વૈધિ ભક્તિ એટલે કે જે આચાર્યએ ગાઈડલાઈન આપી છે એ ગાઈડલાઈન પ્રમાણે કરવાનું. એમને કીધું છે કીર્તન કરવાનું, એટલે આપણે સરસ ઘરના બાળકો સાથે બેસીને રોજ થોડી વાર કીર્તન કરવું જોઈએ, હરે કૃષ્ણનું, બરાબર. બીજું તમે એમ કીધું છે કે ડેઇટી જે છે અથવા ફોટો છે ભગવાનનો, એની સામે આપણે રોજે ભોગ લગાવવો જોઈએ, તો ભોગ લગાવવાનો. આપણે મંગલ આરતી કરવી જોઈએ, મંગલ આરતી કરવાની. તો આ બધું શું છે? પ્રિસ્ક્રાઇબ્ડ મેથડ છે, પ્રિસ્ક્રાઇબ્ડ મેથડ. આપણને કંઈક જેને કહેવાય કે કોઈ સાયન્સ હોય, કોઈ સાયન્સ આપણે જાણવું હોય તો આપણે એમ માનીએ કે આપણે એમાં ખોવાઈ નથી જવું, બરાબર. કોમ્પ્યુટર કે મોબાઈલ છે એના મારે માસ્ટર નથી બનવું, પણ મારે જસ્ટ ઉપયોગ થઈ શકે એટલું જાણવું છે. ઓકે આપણને કોઈ આવીને ફટાફટ શીખવાડી દે કે મોબાઈલ ઓન કરવાનો આવી રીતે, ઓફ કરવાનો આવી રીતે, પછી એમાં આવી રીતે આ બધી એપ છે, એપમાં ક્લિક કરશો, ઝૂમમાં જાઓ એટલે તમે મિટિંગમાં કનેક્ટ થઈ જાઓ. આટલું ખબર હોય ને બહુ થઈ ગયું કે મને વોટ્સએપ કરી શકું, બરાબર. કોઈ હોય તો કે ફેસબુક જોઈ શકું. તો એટલું આપણને મોટી શીખવાડતા બહુ થઈ ગયું. એટલે ભગવાન કહે છે કે ઓકે તારે મોબાઈલનો માસ્ટર નથી થવું, તારે અનન્ય ભક્ત નથી થવું, તો કાંઈ નહીં, તું આ વિધિ વિધાનો છે સ્ટેપ 1, 2, 3 એટલું તો પાલન કર. ઓકે એટલું તો થઈ શકશે ને? કોઈ કે ના પ્રભુ એ બી બહુ અઘરું છે. આ તમે કહો છો ને કે ભાઈ આ વિધિ વિધાનો તો વિધિ તો બહુ અઘરી છે, કેવી રીતે થાય? ભગવાન કે ઓકે નેક્સ્ટ સ્ટેપ આપું છું. અભ્યાસેપ્ય સમર્થોસી મત કર્મ મત પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમો આપશે. કોઈ કે ભગવાન આ તો ઠીક છે, આ તમારી માળા કરવાનું ને આ બધું તમને ધરાવવાનું ને સવારે મંગલ આરતી ને આ બધું તો બહુ અઘરું છે, તુલસીને જળ ચડાવવાનું. ઓકે ચાલ તું એવું બધું નથી કરી શકતો, કાંઈ વાંધો નહીં. ભગવાન કે તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. હવે દાખલા તરીકે અહીંયા ફોટામાં દેખાય છે એક ભાઈ છે, કડિયા છે કે જે બી છે, પેન્ટર છે કે કડિયા છે. તો આવા એક ભાઈ બી આવેલા, નામાનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે મને કે મારે પૈસા તો ના આપી શકાય, મારાથી વિધિ પર ભક્તિ બી ના થાય, પણ કે મને મારી સ્કિલ છે, મારામાં મને આવડત છે અને હું મારો ટાઈમ આપીશ. કે તમારું મંદિર બને છે ને તો કે હું એમાં કડિયા કામ કરી આપીશ એમ. તો કાંઈ ના થાય તો ભગવાન કહો કે મારા માટે કામ કરે, એટલું તો થશે ને તારાથી, બરાબર. બીજું કાંઈ ન થાય, મારા માટે કામ તો કરી શકીશ, કારણ કે એ કામ કરશે એટલે એને ભગવાન યાદ આવશે, રાઈટ. તો કે એ કરીશ તો બી તું પૂર્ણ અવસ્થાને પામી શકીશ. તો એ બી એક રસ્તો છે. એવું નથી કે આ બધા અલગ અલગ કરવાના છે રસ્તા, તમે ભેગા બી અપનાવી શકો, રાઈટ. દાખલા તરીકે પ્રભુપાદ કહે છે કે સવારના 16 માળા કરી લેવાની, તો માળા કરી લીધી સવારના કે દિવસના તમને જ્યારે બી ટાઈમ મળ્યો ત્યારે જેટલે બી કરતા હો, 1 કરતા હો, 4 કરતા હો, 8 કરતા હો, 16 કરતા હો, જે બી કરતા હો, તમે માળા કરી લીધી. પછી બુક વાંચવાનું કીધું, બુક વાંચી લીધી. તમે ભગવાનને ધરાવવાનું જમવાના ટાઈમે ધરાવી દીધું. પછી એમ થાય આખો દિવસ તો શું કરું, કે થોડું ભગવાન યાદ આવે, હાલો ચલો આપણે ભગવદ્ ગીતાનો ક્લાસ કરીએ, બરાબર. આ ભગવદ્ ગીતાના ક્લાસમાં દાખલા તરીકે મને સેવા આપી છે નામાનિષ્ઠા પ્રભુએ, તો હું એમાંથી મને જે પ્રભુપાદ મતી આપે એ પ્રમાણે હું કહેવાનો પ્રયત્ન કરું. તો એ બધા તમારી શક્તિ, સમય અને કોન્સન્ટ્રેશન લઈને આવો, તમે સાંભળવાનો પ્રયત્ન કરો. પછી ઘણા બધા વોલેન્ટિયર છે, દાખલા તરીકે દિશા માતાજી છે, પછી જિજ્ઞેશ પ્રભુ છે, તેજસ પ્રભુ છે, બહુ બધા વોલેન્ટિયર છે. આરતી નેગાદી માતાજી છે. તો એ બધા વોલેન્ટિયર્સ છે, તો વોલેન્ટિયર્સ કંઈ ને કંઈ સેવા આપે. તો એ રીતે શું કે આ કેટેગરીમાં આવે કે ભાઈ કઈ ફૂલ ટાઈમ તો હું કરી નહીં શકવાનો, ચલો આ સેવા કરવું. તો એ રીતે એમાં કોઈ ઘણા બધા લોકો જે છે પોતાના ધનની સેવા આપે. આજે દાખલા તરીકે પેલા દેવ્યા માતાજી હતા, તો કદાચ છેલ્લા અઠવાડિયાથી પાકા કરતા હશે શ્લોક, બરાબર. પહેલા કરેલા હોય તો પણ ફરીથી પાછા રિવિઝન કરતા હશે. અઠવાડિયાથી એમની તો ભક્તિ ચાલુ, ભગવાને કે મારું કામ કરવાનું, તો કામ ચાલુ એમનું, રાઈટ. અમિતા માતાજી તો કે હું આનું અનુવાદ વાંચીશ. એ રીતે ભગવાન કે મારી ભક્તિ કરવી, જે બી તને રસ્તો મળે એ રસ્તામાં તારો ટાઈમ અને કોન્સન્ટ્રેશન આપ. આજે ફોટો દેખાય છે તમને, આ કોણ છે ખબર છે? આલ્ફ્રેડ ફોર્ડ છે. આલ્ફ્રેડ ફોર્ડ કોણ છે?
કોઈને ખ્યાલ છે? આલ્ફ્રેડ ફોર્ડ. અરે ફોર્ડ કંપનીના માલિક. ફોર્ડ કંપનીના માલિક. કંપનીના માલિક છે. ફોર્ડ ફોર્ડ કંપનીના માલિક. કંપનીના માલિક છે, બરાબર. બધું છોડીને આવી ગયા છે અહીંયા. હા, નહીં માતાજી, છોડીને નથી આવી ગયા. અચ્છા. હા, એમનો કેસ જરા અલગ છે. એમને એ જયારે બહુ જ યંગ હતા, મે બી કદાચ 15-17 વર્ષની ઉંમર હશે, ત્યારે પણ એ માલિક જ હતા ફોર્ડ કંપનીના. તો એ પ્રભુપાદને મળવા ગયા. પ્રભુપાદને એટલે સ્વાભાવિક છે, જેના પૂર્વજન્મના પેલા ફળ પાકી ગયા હોય ને, તેને બહુ યંગ એજમાં જેને કહેવાય કે ભક્તના દર્શન કરવાની ઈચ્છા થાય. તો એ આટલા બધા પૈસાદાર, આટલા બધા જેને એમ્પાયરના માલિક હતા, તો બી એ પ્રભુપાદને મળવા જાય છે. અને ત્યારે પ્રભુપાદ એમની આંખોમાં આંખો નાખીને કહે છે કે વેર ઇઝ યોર ગ્રાન્ડફાધર મિસ્ટર ફોર્ડ. તો એકદમ સ્તબ્ધ થઈ જાય છે. એ કહે છે હી ઇઝ ડાઈડ. એ પ્રભુપાદ કે ઓકે, હી ઇઝ ડાઈડ, સો યુ આર ગોઈંગ ટુ ડાઈ એન્ડ સો એમ આઈ ગોઈંગ ટુ ડાઈ. આટલું કહે છે ને, પેલાને આમ તણખો, પેલું કહેવાય કે લાકડું કોરું હોય અને તણખો પડે ને તો બી આમ ભમ દઈને પડકો થઈ જાય એવું. અને એમને વિચાર ઘેર જઈને કેટલા દિવસ સુધી મગજમાં એ જ ચાલ્યા કરે કે મને આ પૂછ્યું, શું મતલબ? મારા દાદા એ તો આખા એમ્પાયરના માલિક હતા, આવડું એમ્પાયર ઉભું કર્યું. નોટ ઓનલી એમ્પાયર, એમને જે HR પોલિસીસ ઉભી કરી હતી ને, HR પોલિસી, HR શબ્દ હવે તો લગભગ બધા જાણતા હોય છે કે કેવી રીતે કંપનીઓ ચલાવી, ફેક્ટરીઓ કેવી રીતે ચલાવી, માપદંડ રાખવા, વોટ આર ધ બેસ્ટ પ્રેક્ટિસીસ. આજની તારીખમાં પણ, આઈ એમ કમિંગ ફ્રોમ કોર્પોરેટ, સો આઈ નો વેરી વેલ. આજની તારીખમાં પણ એની સ્ટડી થાય છે અને આજની તારીખમાં પણ એને રીઇમ્પ્લિમેન્ટ કરવાની યોજનાઓ બનાવવામાં આવે છે. એટલે ધેટ કાઇન્ડ ઓફ વિઝનરી હિઝ ગ્રાન્ડફાધર વોઝ. સો એટલે અને પછી એ પ્રભુપાદ પાસે પાછા આવે છે થોડો ટાઈમ રહીને અને પ્રભુપાદને કહે છે કે આઈ વોન્ટ ટુ ફોલો યુ. અને એ કહે છે કે હું બધું જ કરું છું, 4 નિયમો મેં લઈ લીધા અને હું માળા કરું છું ને બધું. પ્રભુપાદ કે નો, યુ આર નોટ સપોઝ ટુ કમ બેક, યુ આર નોટ સપોઝ ટુ રિનાઉન્સ. તારે ત્યાગ કરવાનો જ નથી. જેવી રીતે અર્જુનને કીધું હતું ને કૃષ્ણજીએ, ત્યાગ નથી કરવાનો, તારે લડવાનું છે એમ. તો એમને કીધું કે નહીં, તારે સારા ભક્ત બનીને બતાવવાનું છે. તારી નામના એક ત્યાગી તરીકે નહીં, તારી નામના એવા વ્યક્તિ તરીકે થવી જોઈએ કે જે સંસારમાં રહીને, સંસારમાં આટલી મોટી જવાબદારીઓ લઈને પણ જેને કહેવાય શ્રેષ્ઠ ભક્ત બન્યો. અને આજે એમનું નામ છે, એમનું નામ એકચ્યુઅલી તમને ખ્યાલ હોય તો ઇસ્કોનમાં દીક્ષા આપે ને ત્યારે નામ બદલે એટલે ગુરુ નામ આપે, એમને નામ આપે. તો આમનું નામ અમરીશ મહારાજ છે. અમરીશ મહારાજની વાર્તા ઘણા લોકોએ સાંભળી હશે. તો એ અમરીશ દાસ એમનું નામ છે. અને ઇસ્કોનમાં આજે મંદિર દેખાય ને માયાપુરનું, એ એકચ્યુઅલી ભક્તિ વિનોદ ઠાકુર જે હતા એમની ઈચ્છા અને યોજના હતી કે આ માયાપુર ધામ જ્યાં ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણ ખુદ પ્રગટ્યા છે ત્યાં વિશ્વનું સૌથી મોટું મંદિર બનશે એવી એમને આગાહી કરી હતી. આજથી કેટલા વર્ષ થઈ ગયા એમને? તો કદાચ 200-250 વર્ષ થયા છે કદાચ. તો એ પહેલા એમને આગાહી કરી હતી. અને શ્રીલા પ્રભુપાદનું એમની જે ઈચ્છા હતી એ લઈને એમને આજે મિસ્ટર આલ્ફ્રેડ ફોર્ડ છે એ આવેલા હમણાં, એમને ખૂબ મોટું આમાં ડોનેટ કર્યું. પ્લસ એ આના ટ્રસ્ટી છે. આખા ભારતમાં ફરેલા, દરેક બધા શહેરોમાં એ ફરેલા. આખું પેલું કહેવાય ને કે રથયાત્રા જેવું કાઢીને બધેથી એમને પણ ડોનેશન કલેક્ટ કર્યું. એટલે ધીસ ઇઝ હાઉ એ આવી રીતે જીવે છે. જુઓ તમે એમના એ જુઓ. એટલે ભક્ત છે ભગવાનના. આપણે પણ આપણા જીવનમાં કંઈ પણ સેવા નાની મોટી કરી શકીએ છીએ. અને ઇસ્કોન મંગલુરુ જે છે એમાં આજે બધી સેવા ચાલે છે. દાખલા તરીકે તુલસીહરા સેવા છે, પુષ્પ અલંકાર સેવા, રાજભોગ સેવા, સર્વ સેવા, ધૂપ સેવા, ખીર સેવા, પુષ્પ અલંકાર સેવા. અને ઇસ્કોનમાં છે ને બહુ જ ક્લિયર છે. કોઈ પુષ્પ માટે આપે તો એને મંદિરમાં સિસ્ટમ, એને પુષ્પ ક્યાંથી લાયા એની એને રિસિપ્ટ લગાવવાની કે આટલા રૂપિયાના પુષ્પ લાયા અને એમની સેવા કરી. એટલે આ બધું પ્રભુપાદે સિસ્ટમેટિક કરેલું છે. ધીઝ ઓલ ઇઝ, કારણ કે પ્રભુપાદ ન્યુ કે ઇફ ટેમ્પલ્સ હેવ ટુ રન, ટેમ્પલ્સ નીડ ફંડ. બરાબર, ભગવાનની લેવિસલી સેવા કરવી હોય તો ટેમ્પલ નીડ્સ ફંડ, રાઈટ? તો એમને આ બધી સિસ્ટમ બનાવીને ગયા. પણ પૈસો ગેરમાર્ગે ના જવો જોઈએ. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કારણ કે વ્યક્તિ જયારે પોતાના ખૂબ કાળી મહેનતથી કમાયેલા પૈસા કે ક્યારેક હેરિડિટરી મળ્યા હોય એવા પૈસા જયારે આપતો હોય ત્યારે ખરેખર એનો ઉત્કર્ષ થવો જોઈએ, એનો આધ્યાત્મિક પ્રગતિ થવી જોઈએ. તો એ ક્યારે થાય કે એ પૈસા સારી રીતે ભગવાનના કામમાં વપરાય તો જ થાય. સો ઓલ ધીસ સિસ્ટમ આર મેડ બાય હિમ. એટલે એ પ્રમાણે તમે કરી શકો છો. અને આપણે બીજું કંઈ અહીંયા આગળ કરીએ ને તો આપણે શરીર છોડી જઈએ ત્યારે આપણી સાથે ન આવે, પણ ભગવાનનું કામ કર્યું હોય એ આપણી સાથે આવે. અને બીજું છે ઇસ્કોન લાઈફ પેટ્રોન મેમ્બરશીપ. આપણે પાછળ ટાઈમ હશે તો જોઈશું. એમાં ઇસ્કોનના જેટલા બી સેંકડો હજારો મંદિર છે એ, અને જ્યાં આગળ બી મોટા ભાગની જગ્યાઓએ ગેસ્ટ હાઉસ પણ હોય છે. ઇફ યુ આર મેમ્બર, આપણી સાથે ઘણા બધા એવા અત્યારે પણ જોડાયેલા છે પાર્ટિસિપન્ટ્સ કે જે
ઓલરેડી ઇસ્કોન મંગલુરુના મેમ્બર બન્યા છે. તો એ મેમ્બર બનવાથી તમે જ્યાં પણ જાઓ તો ત્યાં તમે રહી શકો છો, પ્રસાદ લઈ શકો છો, અને સવારના અને આખા દિવસના જે પ્રોગ્રામો હોય એમાં તમે ભાગ લઈ શકો છો. સો ઇટ્સ અ વેરી વન્ડરફુલ ધીસ. અને આ પ્રભુપાદે જ ચાલુ કરી હતી લાઈફ મેમ્બરશીપ. એટલે બધું એ બહુ વિઝનરી હોય ને. એમને એવું કીધું હતું કે 10,000 વર્ષ સુધી જે છે એમની આ બુક્સ ને બધું એમનું જે છે આ સિસ્ટમ એ એસ્ટાબ્લિશ રહેશે. એટલે દેટ ઇઝ ધ ટાઈમ પીરિયડ કે આપણે જ્યારે પણ એમાં આપીએ ડોનેશન કંઈ કરીએ તો એટલા ટાઈમ સુધી એનું આપણને એ યુઝ થવાનું છે. તો અથૈત દપી શક્તોસી કર્તુમ ઉદ્યોગમ આશ્રિત સર્વ કર્મ ફલ ત્યાગમ તત કુરુ યતાત્મવાન. જો મારી આવી ભાવનામાં રહી કર્મ કરવા, કર્મ બી ના થતું હોય, કોઈ કહે ભગવાન મારાથી તો કર્મ બી ના થાય, તો ભગવાન શું કહે છે? સર્વ કર્મ ફળોનો ત્યાગ કર અને આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. કે દાખલા તરીકે અત્યારે તો જન્મદિવસ હોય તો લોકો જાય તો પેલાને આશા હોય કે મને ગિફ્ટ મળશે, પણ આજે વૈદિક સમય હતો, જો નંદ બાબાએ કૃષ્ણ જન્મ વખતે ખૂબ દાન કર્યું છે, ખૂબ દાન કર્યું છે. એટલે દેટ વોઝ ધ ટાઈમ. એટલે દાખલા તરીકે મોટા ભાગના ધનકુબેર પતિઓ હોય, જીવનના અમુક સમયે એમને પણ પેલા અંતરથી પેલું જાગે ને કે અરે હવે તો મરવાનો ટાઈમ આવ્યો, કદાચ 10 વર્ષ 20 વર્ષ 30 વર્ષમાં હું મરી જઈશ તો શું કરવાનું? પછી એ લોકો ચાલુ કરે કે બીજું કંઈ તો ના થાય, જે કમાયા એ વહેંચી તો મારો, એનું કંઈક તો ફાયદો થશે. દેટ ઇઝ વોટ. સો આ ના થાય તો આ ના થાય તો આ ના થાય તો હજી પણ ભગવાન શ્રેય વિજ્ઞાનમ અભ્યાસા જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગા શાંતિ અનંતરમ. એટલે ત્યાગ દ્વારા મનની શાંતિ પ્રાપ્ત કરે છે. આ ના થાય તો આ ના થાય તો આ ના થાય તો આપણે આ બધા દાખલામાં જોઈએ છે, રાઈટ? કે આ બધું જ્ઞાન મેળવવાનો પ્રયાસ છે, ધ્યાનનો પ્રયાસ છે, પણ છેવટે જો આપણે કૃષ્ણ માટે ત્યાગ કરીએ તો એ સૌથી શ્રેષ્ઠ છે. અદ્વષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એ વચ્ચે હવે ભગવાન ક્વોલિટી કહે છે. નિર્મમો નિરઅહંકાર સમ દુઃખ સુખ ક્ષમી સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દૃઢ નિશ્ચય મય્ય અર્પિત મનો બુદ્ધિ યોમત ભક્ત મને પ્રિય. તો જે કોઈનો દેશ ના કરે, જીવ માત્રનો દયાળુ હોય, પોતાને સ્વામી ના માને, મિથ્યા અહંકારથી રહિત હોય, સુખ દુઃખમાં સંભાવ રહે, આત્મમાં તુષ્ટ રહે, આત્મસંયમી હોય અને દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન બુદ્ધિ સ્થિર કરી પરાયણ રહે છે, આવો ભક્ત મને પ્રિય છે. એટલે ધીમે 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 જયારે ભક્તિ કરીએ ને તો આ બધા ગુણો ઓટોમેટિક થોડા માત્રામાં આપણને આપણામાં જ દેખાય. એ જેટલી આપણી ભક્તિ સાઉન્ડ હોય, જેટલું મારું સમર્પણ સાઉન્ડ હોય, જેટલું મને શ્રીલા પ્રભુપાદ ના પુસ્તકો જેટલું વધારે વાંચું, આ બધું ઓટોમેટિકલી થાય. કંઈ એમાંથી અલગ મહેનત કરવાની જરૂર નથી. યસ્માન નો દ્વિજ તે લોકો લોકાન નો દ્વિજ તે ચય હર્ષામર્ષ ભયોદ્વેગૈર મુક્તો યશ ચ મે પ્રિય. કોઈને કષ્ટ આપતો નથી, કોઈનાથી અસ્વસ્થ થતો નથી, સુખ દુઃખ ભય ચિંતામાં સંભાવરૂપ રહે છે, એવો ભક્ત મને પ્રિય છે. આ પ્રભુપાદ જે છે એવા ભક્ત હતા ભગવાનના, રાઈટ? એકદમ જેને કહેવાય કે એકદમ સ્થિત ભગવાનમાં. એક જણે એવું કીધું કે મારે ભગવાન બનવું છે, તો પ્રભુપાદ કે વિચારી લે ભાઈ, તારે ભગવાન બનવું છે કે ભગવાનથી એ સુપિરિયર બનવું છે? તો પેલા વિચાર કર્યો કે આ પોઈન્ટ સાચો, ભગવાન બનીને શું કરવાનું? આપણે ભગવાનના જેને કહેવાય કે એનાથી મહાન ગ્રેટ બનીએ, હા એવું બનવું છે કે મારે. તો પ્રભુપાદે અંદરથી પેલા એમના ભક્તોએ બનાવેલા ચિત્રો હતા ને એમાંથી એક ફોટો કાઢ્યો. જો કે આ ફોટામાં કોણ છે કે એક છોકરો છે, બીજું કોણ છે કે એની પાછળ એની માં સોટી લઈને પડી છે કે એને મારવા માટે. તો કે આ બેમાંથી કોણ પાવરફુલ લાગે છે? ઓબ્વિયસલી કે છોકરો તો જુઓ કે કેટલો ડરેલો છે કે એકદમ એની બીક લાગેલી છે, અને એની માં જુઓ કે એકદમ સોટી લઈને કે માં પાવરફુલ છે. તો કે આ છોકરો છે ને ભગવાન છે, કે એ કૃષ્ણ છે. બોલ કે તારે બનવું છે કે? તો ભક્ત બન ભગવાનના. ભગવાનના ભક્તથી ભગવાન કંટ્રોલમાં આવે છે. એટલે પ્રભુપાદે આવું જ્ઞાન આપ્યું આપણને. અનપેક્ષ સુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યત સર્વારંભ પરિત્યાગી યોદ્મત ભક્ત સમે પ્રિય. કે દક્ષ હોય, ભગવાનનો ભક્ત કેવો હોય? દક્ષ હોય, ચતુર હોય. એવું નહીં કે ભક્તિ કરો એટલે પછી આપણા કાર્યકલાપમાં કંઈ આપણી દક્ષતા ચતુરતા ના હોય. ચતુરાઈ હોય, એને ખબર હોય કે સમય કેમ બચાવો, કેવી રીતે હું સમય કાઢું ને ભગવાન માટે ટાઈમ કાઢું, એ દક્ષતા કહેવાય. કેવી રીતે હું મારા પૈસામાંથી પૈસા કાઢું ભગવાન માટે વાપરું, કેવી રીતે મારા જેને કહેવાય કે ધ્યાનમાં કે હું વધારે ભગવાનને લાવી શકું, આમ નહીં તો આમ નહીં તો આમ નહીં તો આમ, સમોર અધર હોય, એવી દક્ષતા હોય તો એ કષ્ટ રહિત થઈ જાય અને એને બીજા બધા ફળ માટે પ્રયત્ન કરવો જ ના પડે, ઓટોમેટિક થઈ જાય. તેવો ભક્ત મને અતિશય પ્રિય છે. બિલ્વમંગલ ઠાકુરની વાત આવે છે. બિલ્વમંગલ ઠાકુરની ગયા એમાં આપણે બહુ ડિટેલમાં કરી હતી, પણ વિલ સી ઇફ ટાઈમ પરમિટ્સ ધેન વિલ ટોક. નમ યો ન યશ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન મેં પ્રિયો ન. હર્ષ પામતો નથી, શોક કરતો નથી, પશ્ચાતાપ નથી કરતો,
કશું ઈચ્છતો નથી, શુભ અશુભનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અતિશય પ્રિય છે. કેવો છે, જો આ બેઠા છે પ્રહલાદ મહારાજ, હાથીનો પગ હજી એમના ઉપર આવવાનો જ છે, એક બાજુથી ત્રિશુળ વાગવાનું છે, એક બાજુથી ચાબુક વાગવાની છે, તો એ કેવા છે? એકદમ ભગવાનના ધ્યાનમાં મસ્ત. આને કહેવાય ભક્તિ. સમશત્રુશ્ચ મિત્રશ્ચ તથા માનાપમાન્યો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદા સ્તુતિર્મૌનિ સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિર મતિર ભક્તિમાન મેં પ્રિયો ન. કેવો હોય છે ભગવાનનો ભક્ત? સુખ દુઃખ, ઠંડી ગરમી, કીર્તિ અપકીર્તિ બધામાં અળગો હોય છે અને મારા ભક્તમાં લીન હોય છે. આ અંબરીશ મહારાજની ઘટના પાછળની બેચમાંથી કોઈ એક વ્યક્તિ મને કહેશે અંબરીશ મહારાજની ઘટના. એક જ મિનિટ. ટિક ટિક 1 ટિક ટિક 2. યસ, દિશા માતાજી તમે કહો. ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નહીં, દિશા માતાજી નથી. ચાલો નેક્સ્ટ. યસ, શોભા માતાજી બોલો. આ દુર્વાસા ઋષિ છે ને અમરીશ મહારાજ છે, બરાબર. અને 11 નું વ્રત કર્યું હતું અને પારણા કરવાના હતા, તો સાધુને ખવડાવીને પછી જે પારણા કરે એવો કઈક અમરીશ મહારાજ ને હતું. પછી આ દુર્વાસા મુનિએ કઈક એમ કીધું કે હું નાઈને આવું છું, પછી આપણે પારણા કરીએ. પછી નાવા ગયા અને પછી બહુ બધી વાર લગાડી, એટલે અમરીશ મહારાજ ને એમ થયું કે આટલી બધી વાર લાગી તો હું સેજ પાણીનો એક ઘોટડો પી લઉં. એટલે પાણીનો ઘોટડો પીધો. એટલે દુર્વાસા મુનિ તો બધું જાણતા હતા, એટલે એને ખબર પડી ગઈ, એટલે બહુ ગુસ્સે થયા અને ગુસ્સે થઈને આવ્યા અને પછી કઈક શ્રાપ આપ્યો ને એવું મને આટલું યાદ છે. ઓકે ઓકે, તમે યાદ કર્યું ને એમાં એક જ વસ્તુ મારે સુધારવાની છે કે એ જે એકાદશીનો ઉપવાસ જે તોડવાનો હોય ને એનો સમય હોય ચોક્કસ. એ ચોક્કસ સમય ના તોડે તો એનું વ્રત જે છે એ યોગ્ય એનું પૂરું ના થયું ગણાય. એટલે એ સમયે દુર્વાસા મુનિ આયા નહીં, એટલે એમના મંત્રીઓ જોડે ચર્ચા કરી. પણ ભગવાનનો ભક્ત આગળ જોયું ને એમ દક્ષ હોય, ચતુર હોય, એટલે એમને કીધું કે ચલો હું ખાતો તો નથી પણ ભગવાનનું ચરણામૃત છે એનું એક ટીપું લઈ લઉં તો મારો ઉપવાસ પણ એ ભગાયો ના ગણાય અને બધી રીતે એ ગણાશે. તો એમને એ કર્યું, પણ દુર્વાસા મુનિને તો બાનું જ જોઈતું હતું. એટલે કારણ કે એમને એમનાથી બહુ ઈર્ષા હતી, એટલે એમને આમ બાળ કાઢીને નાખ્યો ને એમાંથી રાક્ષસ પેદા થયો. મેં કીધું કે આ અમરીશ જે છે એ કેવો છે? કપટી છે, કપટી. આમ તો બહુ મોટો ભગત હોવાની વાતો કરે છે અને પછી કે એને મારી નાખ. રાઈટ? તો એ મારવા જાય છે ને ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે અને પેલા રાક્ષસનું ગળું કાપી અને દુર્વાસા મુનિની પાછળ પડે છે. દુર્વાસા મુનિ દોડતા દોડતા સત્યલોકમાં બ્રહ્માજી પાસે જાય છે કે બચાવો બચાવો. બ્રહ્માજી કે હું વાત કરો છો કે હું કઈ સુદર્શન ચક્રથી થોડું બચાવી શકું, કે હું ન બચાવી શકું. દોડતા દોડતા પાછા શિવજી પાસે જાય છે. શિવજી કે ભાઈ સુદર્શન ચક્ર છે, તું વિષ્ણુજી પાસે જ જા, આમાં મારો કોઈ હાથ નથી ને આમાં હું કઈ કરી ન શકું. તો જાય છે. પણ એમની એટલી શક્તિ હતી કે બધા લોકમાં બ્રહ્મા પાસે, વિષ્ણુ પાસે, મહેશ પાસે જઈ શકતા. એટલા પાવરફુલ યોગી હતા. યોગી જે કહેવાય ને એવા. તો વિષ્ણુજી પાસે જાય છે. વિષ્ણુજીને કે ભાઈ આ ચક્રથી બચાવ્યો. વિષ્ણુજી કે ભાઈ હું આમાં મારું કશું ચાલે જ નહીં, કે હું મારા ભક્તોથી વેચાઈ ગયો છું. એટલે કે આ ચક્રને તમારે બચવું હોય તો કે તમારે આમને અમરીશ મહારાજને જ કહેવું પડે કે મારાથી આમાં કશું ન થાય. જાઓ એમને પૂછી જુઓ કે એ કદાચ માનતા હોય તો. દોડતા જાય છે. અમરીશ મહારાજને કહે કે મને માફ કરો. અમરીશ મહારાજ જો ભગવાનના ભક્ત કેવા હોય, આ જે બધું લખ્યું છે ને એનું ઉદાહરણ છે. એમને એવું પ્રાર્થના કરી કે ઓહો મુનિરાજ તમે પાછા આવ્યા, કે ચક્રને એવું કે છે કે એ સુદર્શન ચક્ર મેં મારા જીવનમાં કદાચ એક ક્ષણ માટે પણ જો મારા હૃદયથી મેં ભગવાનને ભજ્યા હોય તો કે અમને તમે માફ કરી દો. આખું પોતાનું પુણ્ય જે છે એ પલ્લામાં મૂકી દીધું. ભગવાનનો ભક્ત એટલો દયાળુ હોય છે એટલે અને તરત જ ચક્ર જતું રહે છે. અને આ રીતે એટલે એમની ભગવાનના ભક્તમાં જે સુખ દુઃખ, જયારે મરવાનું હતું ને, જયારે એમને દુર્વાસા મુનિએ પેલો રાક્ષસ મોકલ્યો ને, ત્યારે પણ એ આંખો બંધ કરીને એમ કહે છે કે હે કેશવ, જો તમારી ઈચ્છા હોય કે આજ મારા જીવનનો અંતિમ સમય હોય તો સો બી ઇટ. પ્રભુપાદ બહુ સરસ લાગે છે. સો બી ઇટ, આઈ એમ રેડી ફોર ધેટ. એમ કે હમણાં જ મૃત્યુ છે તો ઓકે ચાલો, મને એકચ્યુઅલી તમને યાદ કરવાનો તો 1 સેકન્ડનો તો ટાઈમ મળ્યો, અધરવાઇઝ આઈ એમ રેડી. કારણ કે મૃત્યુ જે છે તમે જ નક્કી કરો છો. સો આઈ એમ રેડી. આવો ભક્ત ભગવાન કે મને બહુ પ્રિય છે. ઓકે, સો ધીસ ઇઝ હાઉ ધ લોર્ડ વોન્ટ્સ. આપણને આવા હોવું જોઈએ. રાઈટ? બીજા ઘણા બધા ઉદાહરણ છે પણ વી વિલ મૂવ ફોરવર્ડ. એ તું ધર્મ્યામૃતમ ઇદમ યથોક્તમ પર્યુપાસતે સદ્ધાનામત પરમા ભક્તાસ્તે અતીવ મે પ્રિયા
તો ભગવાન કેવો કે છે કે ભક્તિયોગના પથનું અનુસરણ કરે, મને જ સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક મારા પરાયણ રહે, તેવો ભક્ત મને પ્રિય છે. આજે સુદામાનું ચિત્ર, બરાબર. એ આવ્યા તો ભગવાન કેવી એમને પોતાના સિંહાસન પર બેસાડે છે અને એમની જે રૂકમિણી મેઇન રાણી હોય છે એમને કહે છે કે તમે પાણી લઈ આવો, હું એમને ચરણ પખાવવા માંગુ છું, એમની આરતી ઉતારો, ફ્રૂટ્સ લાવે છે એમના માટે. તમે જુઓ કેટલી ભગવાન પોતે એ જે છે આગતા સ્વાગતા કરે છે. એટલે ભગવાન જે છે એમને એમના ભક્ત બહુ જ પ્રિય છે, અતિશય પ્રિય છે. જેવી રીતે હનુમાનજી છે, ભગવાને રામજીએ એવું કીધું કે હું ક્યારે તારું ઋણ નહીં ઉતારી શકું. રામજી હનુમાનજીને એવું કીધું છે, આઈ કેન નેવર રીપે, હું ક્યારે તારું ઋણ નહીં ઉતારી શકું. એટલે કળિયુગમાં જે છે લોકો હનુમાનજીને ખૂબ ભજે છે. નરસિંહ મહારાજ આયા તો પ્રહલાદજીને કેવી રીતે ભેટે છે તમે જુઓ, બરાબર. કૃષ્ણજી સુદામાજીને કેવી રીતે ભેટે છે. ધીસ ઇઝ હાઉ ભગવાન પોતાના ભક્તને આવી રીતે પ્રેમ કરે છે. આપણે એમના ભક્ત બનવાનો થોડોક પણ પ્રયત્ન કરીએ તો ભગવાન આપણને એમની બાતમાં લઈ લે. ઓકે, શ્રવણ, કીર્તન અને સ્મરણ આપણે જોયું છે. તો આપણે ભગવાનના લીલાઓ અને વાર્તાઓ સાંભળીએ, ભગવદ્ ગીતા સાંભળીએ, એનું શ્રવણ કરીએ તો એનાથી આપણે એમાં વધારે ગાઢ થઈએ. એમની ગ્લોરીઝ એટલે એમની શું કહેવાય લીલાઓ, એમનું મહાત્મ, એ બધું આપણે ગાવું જોઈએ. એટલે આપણે હરે કૃષ્ણના જે કીર્તન કરીએ ને એમના નામને એને સાંભળવું જોઈએ. તેનાથી આપણે જે છે હંમેશા એમને યાદ કરી શકીએ. એક જે ઇસ્કોન મંગલુરુ છે એ ઇસ્કોન મંગલુરુનું મંદિર બની રહ્યું છે. આ જે જગ્યા છે 1.5 એકરની જમીન જે તમને આ સેન્ટરમાં દેખાય ને, આખી જગ્યા એમને લીધી છે. એકચ્યુઅલી 20 વર્ષથી એક ડુપ્લેક્સ ઘર છે. હું તો પોતે ગયેલો છું છેલ્લે 2018માં ગયેલો, પણ એ પહેલા લગભગ હું મારા વ્યવસાયના કામે ઘણી વાર ગયેલો છું. તો એ જે છે જગ્યા એક ડુપ્લેક્સમાં લગભગ 20 વર્ષથી શ્રી રાધા ગોવિંદ રહે છે. અને હવે જે આ ગયા વર્ષથી જે ભગવદ્ ગીતાનું આપણું જે અભિયાન ચાલ્યું છે તો ઘણા બધા ભક્તોનો સહયોગ એમાં મળ્યો છે. અને એના કારણે ભક્તોની બહુ જ ઈચ્છાથી રાધા કૃષ્ણનું, રાધા ગોવિંદનું અહીંયા આગળ મંદિર બની રહ્યું છે. અને આ જે જગ્યા છે દેખાય આટલી મોટી સરસ સુંદર જગ્યા છે, પહાડી છે, એક બાજુ એરપોર્ટથી ખૂબ નજીક છે અને મેંગ્લોર સિટીની થોડીક આઉટસ્કટમાં આવે છે, લગભગ 10 કિલોમીટર બહાર છે. ત્યાં આગળ આ જે જગ્યા છે એમાં આ મંદિર બની રહ્યું છે. શ્રી રાધા ગોવિંદ જે છે અહીંયા દેખાય છે એમના માટેનું આ ઘર બની રહ્યું છે. આ નામાનિષ્ઠા પ્રભુ જે છે ટેમ્પલ પ્રેસિડેન્ટ, આ બધા ભક્તો છે એમની સાથે જે અહીંયા આગળ ગયેલા છે. અને આ જે છે એ મોટું કામ થઈ રહ્યું છે. એટલે એવું સમુદ્ર પુરાણમાં લખ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ કૃષ્ણજીના મંદિર બનાવવા માટે જે પણ આપે છે દાન, તો એની 7 જન્મોના જે એના કર્મો હોય છે એમાંથી મુક્તિ મળે છે, અથવા એના પોતાના પિતૃઓ કે ઘરમાં કોઈની અસદગતિ થઈ હોય તો એમાં પણ મુક્તિ મળે છે. સો મારી તમને બધાને અપીલ છે કે જરૂર આ જે મોટું કામ છે, કારણ કે મંદિર બનાવવું એ બહુ મોટું કામ છે. એકચ્યુઅલી નામાનિષ્ઠા પ્રભુએ એની જ્યારે હમણાં જ ભૂમિપૂજન કર્યું ત્યારે પણ તમે બધાએ જોયું હશે, લગભગ આમાં 15 કરોડનો ખર્ચો છે. ઇટ્સ અ બિગ જેને કહેવાય કે એક્સપેન્સ. કારણ કે મંદિરમાં છે ને પ્રભુપાદના સ્ટાન્ડર્ડ છે કે ભાઈ મૂર્તિ પૂજા, ભગવાનની જે પૂજા છે એ ક્યારેય એમાં ખલેલ ન પડવો જોઈએ. એટલે એનું ફંડ એ લોકો એડવાન્સમાં બધું જ એ કરી દે. પછી ત્યાં આગળ અમુક જે રોજ જેને કહેવાય કે પ્રસાદ વહેંચાતો હોય, રોજ સેંકડો લોકો પ્રસાદ લે. એટલે આ બધું જ જે છે એ થયા પછી જ એ લોકો આ બધું કરી શકે. તો આમાં જે રાખવામાં આવ્યું છે પોસિબલ જે સેવા કરી શકો, લાઈક 1 ઈંટની સેવા, 1 ઈંટના 1,500 રૂપિયાની સેવા છે, 2 ઈંટના 3,000, એવી રીતે 5 ઈંટના 7,500, 10 ઈંટના 15,000. તો એ રીતે તમે એક ઈંટના સ્પોન્સર બની શકો છો, રાઈટ. તો અને ભગવાન જે છે ને, બીજી એક વાત છે, ભગવાન ભાવ જોવે છે. એટલે ફૂલ કે ફૂલની પાંખડી, જે પણ આપણી શક્તિ હોય, આપણું મન હોય, એટલું આપણે જરૂર આમાં આપવું જોઈએ. બીજું છે દાખલા તરીકે સ્ક્વેર ફીટ, તો જેને બધી શક્તિ હોય અને કરી શકતો હોય તો 1 સ્ક્વેર ફીટ તમે જેને કહેવાય કે સ્પોન્સર કરો તો 5,000 રૂપિયા, 2 સ્ક્વેર ફીટ 10,000, 5 સ્ક્વેર ફીટ 25,000, 10 સ્ક્વેર ફીટ 50,000. આપણા આમાંના ઘણા બધા ભક્તોએ આમાં સેવા આપેલી છે. અને બીજા જે બી છે એમને પણ મારી વિનંતી છે કે તમે ટાઈમ એન્ડ અગેન તમારું, આમ તો ક્યાંય ને ક્યાંય આપણે સારા કામમાં આપણા જે આવક હોય એનો કંઈ ભાગ ઉપયોગ કરતા જ હોઈએ, તો જરૂર તમે એમાં આ મંદિર બનવાનું મોટું કામ છે. બીજું, તમે ઇસ્કોન મંગલુરુના લાઈફ પેટ્રોન મેમ્બર બની શકો છો. અને એ કાર્ડ જે છે આખા વિશ્વમાં ગમે ત્યાં તમે આટલા બધા મંદિરો છે ત્યાં તમે રહી શકો છો, તમે ત્યાં પ્રસાદ લઈ શકો છો. તો એ એક મોટી એની બેનિફિટ છે.
અને શિલા પ્રભુપાદની બુક્સનો સેટ, આખો ભાગવતમનો સેટ તમને આપવામાં આવે છે. સો દેટ ઇઝ અનધર બિગ થિંગ. અને તમારા દર જન્મ દિવસે ત્યાં આગળ રાધા ગોવિંદની પૂજા કરવામાં આવે છે. તો આ બધું જે છે એ થઈ શકે છે. તો આ બધા બેનિફિટ છે લાઈફ પેટ્રોલ મેમ્બર. એના 35,555 એનો જે છે એનો એ છે સેવાનો એમાઉન્ટ. અને એ તમે ઇન્સ્ટોલમેન્ટમાં પણ આપી શકો છો 1 વર્ષની અંદર. એટલે એવું નહીં કે એક સાથે આપવા, તમે ઇન્સ્ટોલમેન્ટમાં પણ આપી શકો છો. અને બીજી છે ધર્મ ક્ષેત્રની સેવા. એટલે એમાં લાઈક અલગ અલગ છે કે 1,08,000 રૂપિયાની સેવા તો એ 3 વર્ષની અંદર તમે આપી શકો. તો એ મોટું દાન થઈ ગયું, મંદિરના કામમાં જે બનાવવાના કામમાં આવે. પછી છે મુખ્ય ધર્માધિકારી સેવા, તો 5,40,000 રૂપિયાની સેવા છે. તો એમાં પણ લાઈક બીજા બધા જે બેનિફિટ છે આ તમને સર્ક્યુલેટ થશે તો તમે એમાં વાંચી શકો છો. એમાં અલગ અલગ પ્રતિષ્ઠાપન યજ્ઞમાં તમે ભાગ લઈ શકો છો. બધા ઇમ્પોર્ટન્ટ ફંક્શનમાં તમને જેને કહેવાય કે ફ્રી એન્ટ્રી પાસ ને એ બધું હોય છે. સો એ પણ 3 વર્ષમાં આપી શકાય છે. અને મહામુખ્ય ધર્માધિકારી સેવા કે જે 10,80,000 એની સેવા છે, તો એ પણ તમે ઇન્સ્ટોલમેન્ટમાં કરી શકો છો. તો આ બધું જ તમે કરી શકો છો. અને કંઈ નાની નાની બીજી બહુ સેવાઓ છે. લાઈક તમે જુઓ કે નિત્ય સેવા છે, 500 રૂપિયા, 1 ટાઈમ મંથલી સેવા. આ બધું તમે જે કંઈ પણ કરી શકો તો બહુ સારું છે. કારણ કે ભગવાને આપણને શક્તિ આપી હોય અને આપણને ખરેખર આપવા માટે પણ મન આપ્યું હોય. કારણ કે આપવા માટે પણ શક્તિ જોઈએ. કારણ કે આપણને હંમેશા એમ થાય કે મારા કમ પૈસા છે, મને ભવિષ્યમાં કામ લાગશે અથવા હું બીજું કંઈ કામ કરી શકું. એટલે આ બધાની વચ્ચે જ્યારે આપણને સાચા માર્ગમાં વાળવાની ઈચ્છા થાય તો એ પણ એ ભગવાનની કૃપા હોય ત્યારે જ થાય. અને તમે આ કરો ત્યારે કંઈ પણ પેમેન્ટ, તો પ્લીઝ ડુ સેન્ડ મી એ ફોટોગ્રાફ ઓર સમથિંગ. તો હું તમને રિસિપ્ટ ને બધું ત્યાં આગળનું આઈ વિલ એક્સપેડાઇટ. અને નામાદાસ પ્રભુજીને તમે મેલ કરી શકો છો. સો ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. સો મારી તમને બધાને વિનંતી છે કે જરૂર તમે દિલ ખોલીને ભગવાનનું જે કાર્ય છે એમાં તમારાથી શક્ય હોય એટલું તમે એમાં સહયોગ કરો. આ બધી જ અલગ અલગ સેવાઓ છે એમાં. સો ઓલ આર રિક્વેસ્ટેડ ટુ ડુ દેટ. અને આજે 11 છે, એકાદશી છે. તમને બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ જબરજસ્ત મંત્ર જપ્યા છે. હજી બી મને મેસેજ જસ્ટ ના, હમણાં જયારે શોભા માતાજી સમજાવતા હતા ત્યારે હું આમાં જોતો હતો મેસેજમાં, તો હજી બી મેસેજ આયા કરે છે કે આજે આટલી માળા કરી, આટલી માળા કરી, આટલી માળા કરી. સો બહુ જ બધા ધન્યવાદને પાત્ર છે. એવું લાગે કે આપણે બધા એક જેને કહેવાય ને કે ભગવાનના ભક્તોના લાઈવ કોન્ટેક્ટમાં છીએ. આપણને એકબીજાને આ બધું શું કામ કરીએ? દાખલા તરીકે હું અહીંયા તિલક કરીને આવું, માળામાં ગળામાં હું આ તુલસી કંઠી પહેરું અને હું ખાલી દેખાડો કરતો હોઉં તો એ કેવું કહેવાય, પેલું મિથ્યાચારી જેવું કહેવાય કે મિથ્યાચારીની જેમ હું અહીંયા આગળ આમાં આવીને તમને 2-4 વાક્યો કહી દઉં ને હું આવા દેખાડા કરું તો એ મિથ્યાચારી, એમાં ઉલટું મારું તો નુકસાન થાય, બીજાનું પણ નુકસાન થાય. રાઈટ? પણ જો હું એના માટે કરતો હોઉં કે મારા કારણે બીજાને પણ પ્રેરણા મળે તો એ સારામાં સારું કાર્ય કહેવાય. રાઈટ? કે તમે બીજાને પણ પ્રેરી શકો. એના માટે હું કરતો હોઉં તો ભગવાન એને સ્વીકાર કરે છે. રાઈટ? તો એવી રીતે તમે માળા કરો ને ઇન્ફોર્મ કરો તો એનાથી શું થાય, એકબીજાને પ્રેરણા મળે અને એક આખું એક મોમેન્ટમ જનરેટ થાય કે આપણી સાથે બધા જે છીએ એકબીજા સાથે કનેક્ટેડ. એ બધા કેવા છે? ભગવાનની નામ લેવામાં સમય અને શક્તિ કાઢવા વાળા છે. સો દેટ ગીવ્સ બિગ મોમેન્ટમ. રાઈટ? આપણી સાથે જે 18 દિવસથી કનેક્ટેડ છો, પછી તમે આગળ પણ કનેક્ટેડ રહો, તો એનાથી એકબીજાની ભક્તિ વધે. એટલે કેવું સારું, તમે લખીને કહો, તમે બોલીને કહો, કેવું સારું. અમે તો ગ્રુપમાં બી લખવાનું કહીએ. અત્યારે લેવલ 1 ના ગ્રુપમાં તો ખાલી એડમિન મેસેજ મૂકી શકે. રાઈટ? લેવલ 2 ટેલિગ્રામમાં છે, બધાય લખી શકે. તો આપણે કીધેલું છે કે બધાએ લખવું. પછી અમુક લોકોને જાહેરમાં ન કહેવું હોય તો પર્સનલ મેસેજ બી હું રિક્વેસ્ટ કરું છું કે એટલીસ્ટ મને તો તમે પર્સનલ મેસેજ કરો. અને પછી તો પેલા એમના સાધના ચાર્ટમાં તો આવે જ, જે લેવલ 2માં એમના, તો એ તો ખબર પડે જ. પણ એ એકાદશી હોય કે સારા દિવસે કર્યું હોય તો બહુ જ આનંદ થાય. સો થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ આભાર બધાનો. અને ચોક્કસ તમારું આ મોમેન્ટમ ચાલુ રાખો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સો આ સાથે આપણો 12મો અધ્યાય પૂર્ણ થાય છે અને આપણે 2/3 ઘરની છે પાસ કરી દીધી છે. 2/3 એટલે અચ્છા પ્રભુજી, મારે એક પૂછવું છે. હા બોલો ને. આપણે માળા ફેરવીએ તો આ આંગળીથી ફેરવાય કે આ આંગળીથી ફેરવાય? એટલે પહેલી આંગળીથી ફેરવાય કે અનામિકા ત્રીજી આંગળીથી ફેરવાય? પહેલી છોડ દેવાની માતાજી. પહેલી આંગળી જે છે એ આપણો મિથ્યા અહંકારને ઘોષિત કરે છે. એટલે પહેલી આંગળી છોડી દેવાની. એટલે ગૌમુખીમાં છે ને એક કાણું આપેલું હોય છે. આ જે કાણું હોય ને એમાંથી પહેલી આંગળી બહાર કાઢી દેવાની. એટલે આ આંગળી કદી અડે નહીં. બરાબર? આ તમે ત્યાં આગળ ઓનલાઈન બી તમે બુક્સ મંગાવો ને તો એની જોડે ગૌમુખી પ્રિય આવે છે. તો આ ગૌમુખીમાંથી કાણામાંથી મોટી આંગળી આવી ગઈ. પછી આપણી જે બાકીની આંગળી છે
એની ઉપર આપણે માળા લેવી પડે. એટલે દાખલા તરીકે અમારી માળા છે તો મેં એને આમ લઈ લીધી, એટલે આ બહાર જતી રહી અને માળા બાકીની 3 આંગળી પર આવી અને આ અંગૂઠાથી મારે આને ફેરવવાની છે આમ આમ, હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે. બરાબર. સો આ પ્રોસેસ છે. તો આ રીતે આપણે કરવાનું છે. અચ્છા, બીજું